હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ કોમલ માતાજી અને યાત્રી માતાજી. અત્યંત એને કહેવાય કે શ્રવ્ય રીતે તમે શ્લોકોનું પઠન અને અનુવાદ વાંચી આવે છે. 12મો અધ્યાય એટલે આમ તો પ્યોર ભક્તિ યોગ, એટલે સ્વાભાવિક છે એના શ્લોકો આપણને એકદમ હૃદયગમ્ય લાગે. અને એમ પણ આવી રીતે સરસ ગાઈને ગવાય અને એનું ભાવાર્થ વંચાય પ્રભુપાદના શબ્દો, ત્યારે આપણને ચોક્કસ ભક્તિમાં આગળ વધવાની પ્રેરણા જાગે. એક એક શ્લોક કેટલો મહત્વનો છે. બહુ સરસ. થેન્ક યુ વેરી મચ કોમલ માતાજી અને યાત્રી માતાજી. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. બહુ સરસ. તો તમે બધા પણ જો શ્લોકો સાંભળવા વહેલા આવી ગયા છો એ મને ખૂબ ઉત્સાહ આપે છે. ભગવાનના શબ્દો સાંભળવા માટે થોડુંક વહેલા આવવું પડે, બટ બહુ આનંદ થાય. ખૂબ સરસ. તો આપણે આજે 12મા અધ્યાય પરની ચર્ચાઓ શરૂ કરીએ એ પહેલા બધાને વિનંતી છે કે 1 થી 11 અધ્યાયના નામ, ચલો 12મો પણ લઈ લો, 12 અધ્યાયના નામ તમારે ચેટબોક્સમાં લખવાના છે. ચેટબોક્સમાં લખવાના છે. યસ, કલ્પનાજી લખે છે, બહુ સરસ સુંદર પઠન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અથવા કોઈને બોલવા હોય તો વેલકમ છે. 12 અધ્યાયના નામ કોણ બોલશે? ચાલો બોલીને સંભળાવો. ઓપન બુક ક્વેશ્ચન. હરે કૃષ્ણ. જેના બેકગ્રાઉન્ડમાં અવાજ ના આવતો હોય એ સમજાવો. યસ, કલ્પનાજી સંભળાવો. ચાલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પહેલો અર્જુન વિષાદ યોગ, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. પછી સાંખ્ય યોગ, કર્મયોગ. સાંખ્ય યોગ ગીતાનો સાર. કર્મયોગ, કર્મ બ્રહ્માર્પણ યોગ, દિવ્ય જ્ઞાન યોગ. કર્મ સંન્યાસ યોગ, કર્મયોગ કૃષ્ણ ભાવયુક્ત ભાવનાયુક્ત કર્મ. ધ્યાન યોગ, સંપૂર્ણ પરમેશ્વરનું જ્ઞાન. ભગવત પ્રાપ્તિ યોગ, પરમ ગુહ્ય જ્ઞાન. પરમેશ્વરનું ગુપ્ત ઐશ્વર્ય વિભૂતિ યોગ, વિશ્વરૂપ દર્શન. અને અત્યારે 12મો અધ્યાય ભક્તિ યોગ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સંભળાયું બધાને? હા માતાજી. હા માતાજી, સંભળાય છે. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ માતાજી. સરસ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આપણે અધ્યાયના નામ જાણવા અને યાદ રાખવા. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. મંગલાચરણ કરીશું હવે આપણે. હરે કૃષ્ણ. મારી સ્ક્રીન દેખાય છે અમરીશ પ્રભુ? લેટ મી ટ્રાય. હજુ શેર નથી થઈ. ઓકે, હા. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. શ્રી ચૈતન્ય મહાપ્રભુને મનમાં સ્થાપિત કરવા વાળા
શ્રી રૂપ ગોસ્વામી ક્યારે મને તેમના ચરણ કમળમાં સ્થાન આપશે? રૂપ મંજરી હતા એ દાદાજીના આશિષ્ટ કરવા વાળા. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ. આ છ ગોસ્વામીનું નામ છે અહીંયા. 6 ગોસ્વામી કે જે દાદાજીના સહાયક સખીઓ હતા. શ્રી રૂપ ગોસ્વામી, શ્રી સનાતન ગોસ્વામી, શ્રી જીવ ગોસ્વામી, શ્રી રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, શ્રી ગોપાલ ભટ્ટ ગોસ્વામી અને શ્રી રઘુનાથ દાસ ગોસ્વામી. They were very powerful disciples of ચૈતન્ય મહાપ્રભુ. અને દાખલા તરીકે સનાતન ગોસ્વામી જે છે એ બંગાળના નવાબના મુખ્યમંત્રી હતા અને જે રૂપ ગોસ્વામી જે છે એ ફાઇનાન્સ મિનિસ્ટર એટલે નાણામંત્રી હતા. રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એ મોટા જમીનદારના, એ વખતના ભારતના સૌથી મોટા જમીનદારના પુત્ર હતા. જીવ ગોસ્વામી સ્કોલર, હાઈલી સ્કોલર, રાઈટ, બધાને ડિફીટ કરી નાખેલા. આપણે એમને આવકારીએ છીએ, આપણે એમને આપણી વચ્ચે સ્થાન આપીએ છીએ અને એમને પ્રાર્થના કરીએ છીએ કે અમારી આ આધ્યાત્મિક યાત્રા જે છે એને સુખદ બનાવો. સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણલિતા શ્રી વિશાખાંશ્ચ. શ્રી રાધા માધવ અષ્ટસખીનો આ ફોટો છે માયાપુર ધામનો. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. કૃષ્ણ કેવા છે? કરુણા સિંધુ છે. કરુણા એટલે દયા અને સિંધુ એટલે સાગર, દયાના સાગર છે. દીનબંધુ, દીન એટલે કે જે આપણે બધા આધ્યાત્મિક રીતે ગરીબ છીએ, રાઈટ, અને આપણે આપણું જેને કહેવાય કે સારું શેમાં છે એ પણ આપણે નથી જાણી શકતા, એવા આપણે દીન છીએ. આપણને એમ લાગે છે કે આ શરીરનું સુખ જ સર્વસ્વ છે, રાઈટ. તો આપણે દીન છીએ અને એમના એ બાંધવ છે. દીન લોકોના બંધુ એટલે કે એમનો વધારે ખ્યાલ રાખે છે. કેવી રીતે ખ્યાલ રાખે છે? પોતે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા, સાક્ષાત અવતાર લીધો અને આપણને બધાને આ કલિયુગના વમળમાંથી બચાવવા માટે પ્રયત્ન કર્યો. શ્રીલા પ્રભુપાદને મોકલ્યા આપણા બધા માટે, એટલે આપણા દીનબંધુ કહેવાય. જગતપતિ, સમગ્ર જગતના પતિ છે, સ્વામી છે. ગોપેશ ગોપિકા કાંત એટલે ગોપ બાળો ના મિત્ર અને ગોપિકા કાંત એટલે ગોપીઓના જેને કહેવાય કે મનના અધિપતિ. રાધાકાંત રાધાજીના અધિપતિ. નમોસ્તુ છે, એમને પ્રણામ કરીએ છીએ. શ્રી શ્રી શ્યામ રાધા શ્યામ સુંદર છે અહીંયા ફોટામાં વૃંદાવનમાં. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિય. શ્રી શ્રી કૃષ્ણ બલરામ મંદિર ઇસ્કોન વૃંદાવનના આ શ્રી શ્રી રાધા રાણીનો આપણને દર્શન થાય છે અહીંયા. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધોભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કલ્પતરુ, કલ્પતરુ એટલે કે એવું વૃક્ષ કે જેના નીચે બેસીને જે કંઈ પણ કલ્પના કરીએ એ કલ્પના સાચી થઈ જાય, કલ્પતરુ. અને કૃપા સિંધુ, કૃપા સિંધુની તો વાત થઈ જ ગઈ આપણે આગળ. પતિતાનામ પાવનેભ્યો, આપણે બધા જે છીએ એક પ્રકારના પતિત છીએ, કારણ કે આપણે આપણી બદ્ધ જીવની પરિસ્થિતિમાં છીએ. આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની ચક્રમાં ફર્યા કરવું પડે છે, એટલે આપણે પતિત ગણાઈએ છીએ. એમને પણ પાવન કરી દે, રાઈટ. જેવી રીતે એક પારસમણી હોય તો કોઈ પણ વસ્તુને ટચ કરે તો એ સોનું બની જાય, રાઈટ. એવી રીતે એ પતિતોને સ્પર્શ થાય તો આ ભગવાનના ભક્તો જે છે વૈષ્ણવ એ આપણને પાવન કરી દે છે. વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિને ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે
હરે કૃષ્ણ. સો આજના અધ્યાયની શરૂઆત કરીએ આપણે. આજનો અધ્યાય ને ભક્તિ યોગ કહેવામાં આવે છે. અને ભક્તિ યોગ જે છે એ શુદ્ધ ભક્તિ યોગ જે છે એ શુદ્ધ ભક્તિ યોગ ભગવાને સર્વશ્રેષ્ઠ માર્ગ ગણાવ્યો છે. જે આજના અધ્યાયમાં આપણને ખબર પડશે કે કેમ સર્વશ્રેષ્ઠ ગણાવ્યો છે અને શા માટે આપણે બધાએ એને ફોલો કરવું જોઈએ. તો શું કામ ભગવાન આ અધ્યાય ઉપર આવ્યા એ જાણવું બહુ જરૂરી છે. છઠ્ઠા અધ્યાયનું નામ શું હતું? ધ્યાન યોગ, બરાબર ને? અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ. અને છઠ્ઠા અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં આખું બધું જ ધ્યાનની વિધિઓનું વર્ણન કરી નાખ્યા પછી લાસ્ટ શ્લોકમાં ભગવાન જે છે એ કે છે યોગીનામ અપિ સર્વેષામ મદ્ગતેરંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમામથા. બધા યોગીઓમાં શ્રેષ્ઠ યોગી કોણ છે? યોગી નામ અપી સર્વેષામ મદ્ગતેર અંતરાત્મના. એટલે ભગવાનમાં અંતરાત્મના જેને કહેવાય કે એકાગ્ર કરે. શ્રદ્ધાવાન ભજતે યોગા, શ્રદ્ધાથી મને ભજે એટલે ભક્તિ કરે એવો યોગી જે છે એ સર્વ શ્રેષ્ઠ છે. આ ભગવાનના શબ્દો જે છે એ છઠ્ઠા અધ્યાયના એન્ડમાં ભગવાને કીધા હતા. એ બધાને યાદ હશે. ત્યારે પણ ભગવાને જેને કહેવાય કે ડિસિઝન આપી દીધું કે બધા જ જે કર્મયોગી છે, જ્ઞાન યોગી છે, અષ્ટાંગ યોગી છે, એ બધામાં સૌથી શ્રેષ્ઠ જે છે એ કોણ છે? ભક્તિ યોગી. શ્રદ્ધાવાન ભજતે યોમામ એમ કહીને કહી દીધું. પછી સાતમા અધ્યાયનો જયારે પહેલો શ્લોક હતો એમાં પણ ભગવાન કહે છે મય્યા સક્ત મનઃ પાર્થ યોગમ યુજન્મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્સૃણુ. શું કહે છે કે જ્યારે મનને મારી સાથે આસક્ત કરીને, મય્યા સક્ત મના પાર્થ, તું જ્યારે આ ભક્તિ યોગની સાધના કરીશ ત્યારે તું મને પૂરેપૂરી રીતે જાણી શકીશ, એમાં કોઈ જ સંશય નથી. એટલે છઠ્ઠા અધ્યાયનો છેલ્લો શ્લોક અને સાતમા અધ્યાયનો પહેલો શ્લોક, બંને શ્લોકોમાં ભગવાને બહુ જ ક્લિયરલી કહી દીધું કે મને ભક્તિ યોગથી જ તમારે જાણવો જોઈએ. અને પછી આઠમા અધ્યાયના પાંચમા શ્લોકમાં અત્યંત મહત્વનો શ્લોક ભગવાન કહે છે અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યઃ પ્રયાતિ સમદ્ભાવ યાતિ નાસ્ત્યત્ર સંશય. શું કહે છે કે જીવનના અંતમાં જ્યારે આપણે મૃત્યુ પામતા હોઈએ, જ્યારે આપણે આપણું શરીર છોડતા હોઈએ ત્યારે અંતકાલે ચ મામેવ, મને યાદ કરે. સ્મરણ મુક્ત્વા એટલે મને યાદ કરે. સ્મરણ મુક્ત્વા કલેવરમ, મને છોડે, યાદ કરીને આ શરીર છોડે, એ ચોક્કસ મને પામે છે. ય પ્રયાતિ સ મદ ભાવમ, મારા ભાવને એટલે કે મારી પ્રકૃતિને મને પામે છે. એમાં યાતિ નાસ્ત્યત્ર સંશય, એમાં કોઈ જ સંશય નથી. એટલે આ રીતે ભગવાન જે છે એ ત્રણે ત્રણ જગ્યાએ બહુ ક્લિયરલી કહે છે કે ભક્તિ યોગ જ માત્ર માર્ગ છે કે જેનાથી તમારે મને ભજવા જોઈએ. અને ગઈકાલનો અધ્યાય 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન અધ્યાય, અને એમાં આપણે છેલ્લા બે શ્લોકમાં જોયું હતું ભગવાન શું કહે છે? ભક્ત્યા મામ અભિજાનાતિ, ભક્ત્યા ત્વ અનન્યા શક્ય અહમેવં વિદો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. ભક્ત્યા ત્વ અનન્ય શક્ય, રાઈટ? અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, બહુ જ ક્લિયરલી ભગવાન કહે છે. અને 55મો શ્લોક, છેલ્લો શ્લોક અધ્યાયમાં 11મા અધ્યાયનો, આ ખાલી એકમાત્ર એવો શ્લોક છે કે જેના જે પહેલા બે લાઈન છે એ ભગવાને 2 વાર રિપીટ કરી છે. એટલે સમજો કે કેટલું ઇમ્પોર્ટન્ટ હશે આ લાઈન. 700 શ્લોકોમાં એમને આ 2 જ લાઈન એવી મળી કે જે એમને 2 વાર કીધી. એટલે બહુ જ મહત્વનું છે. મત કર્મ કૃત મત પરમો મત ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યસમામેતિ પાંડવ. સોરી, ઇટ વોઝ અનધર વન, રાઈટ?
બટ ઇવન ધીસ વન ઓલ્સો કે મત કર્મ કૃત મત કર્મો મત ભક્ત સંગ વર્જિત. અહીંયા પણ ભગવાન જે છે એ કહે છે કે જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે તે મારે માટે જ કર્મ કરે છે અને મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને મારા કારણે દરેક જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નક્કી મને પામે છે. નક્કી શું કહે છે ભગવાન? યશ મામેતી પાંડવ, એ નક્કી મને પામે છે. એટલે અર્જુન આ પોઈન્ટ પકડી લે છે. અર્જુન કહે છે કે ભગવાને મને વારે ઘડીએ કીધું છે કે ભક્તિ યોગથી તું મને પામી શકે. ભક્તિ યોગ જ શ્રેષ્ઠ માર્ગ છે. ભક્તિ યોગ જ સૌથી સરળ માર્ગ છે. આપણે કોઈ જગ્યાએ જવું હોય અને આપણને એમ કે એક રસ્તો એવો છે કે જેમાં બહુ ખાડા આવે છે અને બહુ બધા જેને કહેવાય કે ડાયવર્ઝન્સ આવે છે કે નવો બની રહ્યો છે અને એવું બધું, અને બીજો રસ્તો જે છે એ એમ કે આ રસ્તો જે છે ને એ એકદમ જેને કહેવાય કે તમારું વ્હીકલ પાણીની જેમ જાય, એમ એકદમ ફાસ્ટ જાય. તો તમે કયો રસ્તો પસંદ કરો? સ્વાભાવિક છે કે જે રસ્તા ઉપર અડચણ ઓછી આવે રસ્તો પસંદ કરો. તો એવી રીતે આ ભક્તિ યોગનો જે માર્ગ છે એ માર્ગ ભગવાન એવું કહે છે કે સૌથી સરળ છે. એટલે અર્જુન જે છે હવે પૂછી લે છે કે ભગવાન, કારણ કે અત્યારે જ અદ્વૈતવાદી અત્યારે જ જે માયાવાદી લોકો જે છે એ એવું નથી, ત્યારે પણ એવા લોકો હતા કે જે ભગવાનને સ્વીકારવા નતા માંગતા. એટલે કે એમ કે સૌથી ઉચ્ચતર શું છે તો કે બ્રહ્મ છે અને બ્રહ્મમાં ભળી જવું એ જ મોટામાં મોટો મોક્ષ છે. બરાબર, લોકો એવું માનવા વાળા છે. અથવા તો અમુક લોકો એવા હતા કે જે માનતા હતા કે પરમાત્મા સ્વરૂપમાં આપણે ધ્યાન કરીએ તો સૌથી બેસ્ટ. આજે સવારની આપણી ચર્ચામાં પણ આ જ વસ્તુનું ડિસ્કશન થયું હતું. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનિતિ શબ્દતે. રાઈટ. તો અર્જુન જે છે એ આપણા બધા માટે આ પ્રશ્ન પૂછી લે છે ભગવાનને કે હે ભગવાન, તમે સાચું કહો, સૌથી સારો રસ્તો કયો છે? આપણે જોઈએ અર્જુન કેટલી સરસ રીતે આ પ્રશ્ન પૂછે છે. એટલે આ અધ્યાયનું આગળના અધ્યાય સાથેનું શું કનેક્શન છે? કનેક્શન એ છે કે અર્જુન જે છે ભગવાનને આગળના અધ્યાયમાં જે કીધું કે મારા સુધી પહોંચવા માટેનો સરળ અને સૌથી એફિશિયન્ટ વે જે છે એ ભક્તિ માર્ગ છે. એટલે અર્જુન જે છે બહુ જ ક્લિયરલી પૂછવા માંગે છે કે ભક્તિ માર્ગ બરાબર કે પેલા જે તમને અવ્યક્ત સ્વરૂપે, જે વ્યક્તિ ના હોય એવા સ્વરૂપે જોવે છે, તે જ સ્વરૂપે જોવે છે, તો એવા લોકોનો માર્ગ સારો? એ પૂછવા માટે અર્જુન હવે પ્રશ્ન પૂછે છે. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન. સરસ દ્રશ્ય છે ને? સીતારામ લક્ષ્મણ ભક્ત હનુમાન કી જય. તો ભક્તિ સેવાનો અધ્યાય આપણે શરૂઆત કરીએ. એવં સતતયુક્તાયે ભક્તાસ્ત્વામ પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમા. શું કે છે ભગવાન? સોરી, અર્જુન શું કે છે કે બે પ્રકારના લોકો છે કે જેઓ તમને એક તો ભક્તિ કરીને ઉપાસના કરે, સવારથી જ ઉઠી જાય, સરસ ભગવાનને તૈયાર કરે, પછી ભગવાનના નામનું જપ કરે, ભગવાનને ભોગ લગાવે, ભગવાનની કથા સાંભળે, ભગવદ ગીતા અને ભાગવતમ બધામાં એમને ખૂબ રસ, ચૈતન્ય ચરિતામૃત ખૂબ જ ઇન્ટરેસ્ટ એમને ભગવાનની કથામાં. એવા લોકો બરાબર કરે છે કે બીજા લોકો કે કેવા કે અક્ષરમ અવ્યક્તમ, એટલે જે અવ્યક્ત સ્વરૂપ છે કે ભગવાનનું કોઈ સ્વરૂપ ના હોય, ભગવાન નિર્ગુણ નિરાકાર છે એવું સમજવા વાળા. એ બેમાંથી કયો વધારે પૂર્ણ માનો? આપણે બીજા અધ્યાયમાં જોયું હતું કે ભગવાનને 3 સ્ટેજમાં સમજી શકાય. કયા કયા સ્ટેજ છે? કોણ હેન્ડ રેસ કરશે? આ ફોટો પણ હતો, એટલે તમને બહુ ઈઝી પડે એટલા માટે આ ફોટો પણ રાખેલો છે. અમરીશ પ્રભુને મારે લેટ મી મેક હિમ કો હોસ્ટ. યસ, ઓનલી 1 હેન્ડ રેસ. બોલો, ભગવાનને 3 સ્ટેજમાં સમજી શકાય. એ તો તમારા ક્વિઝમાં પણ ક્વેશ્ચન આવ્યો હતો, રાઈટ? તો તમે કેમ ફટાક દઈને હેન્ડ રેસ ના કરી શકો? હા, 4 ઓનલી 4 હેન્ડ રેસ. 1 2 3 4 5. હા, સરસ, બહુ સરસ. ચાલો, અલકા કોટેચાજી, તમે જવાબ આપો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, આ 3 સ્વરૂપો છે. હા, તો બ્રહ્મ કોને કહેવાય? બ્રહ્મ છે એ પ્રકાશને કહેવાય.
તેજ ને કહેવાય, પછી પરમાત્મા તેજ. છે એની કિરણો ને કહેવાય. હા, એ તેજ ક્યાંથી આવે છે? ભગવાનના ભગવાનના, શરીરમાંથી આવે છે. હા, શરીર, હમ? બરાબર છે. હા. પછી પરમાત્મા ક્યાં હોય છે? પરમાત્મા આપણા હૃદયમાં હોય છે. અને છેલ્લું શું કીધું? ભગવાન. ભગવાન. તો ભગવાન કોને કહેવાય? ભગવાનની વ્યાખ્યા હતી ને આપણે. ભગવાન, હા, ભગવાનની વ્યાખ્યા છે જે 6 વસ્તુઓમાં નિપુણ હતા, સર્વ જ્ઞાની હતા. એ મને થોડું ભૂલાઈ ગયું છે. હા, ષડ ઐશ્વર્યથી પૂર્ણ. પરફેક્ટ. હા, બરાબર છે. ઐશ્વર્યો એ નેક્સ્ટ ક્વેશ્ચન છે, એટલે એનો વાંધો નહીં. તમને વ્યાખ્યા ખબર છે કે જેનામાં 6 ઐશ્વર્ય જે છે એને ભગવાન કહેવાય. સરસ, બહુ સરસ અલકાજી. હરે કૃષ્ણ. હવે અલકા માતાજીનો નેક્સ્ટ પ્રશ્ન જે છે એ છે કે ષડ ઐશ્વર્યો કયા છે? યાત્રી માતાજી બોલો તો. હરે કૃષ્ણ. હા, અનમ્યુટ તો કર્યું હતું યાત્રી માતાજી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હા, કયા કયા ષડ ઐશ્વર્ય છે ભગવાનમાં? સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. હરી બોલ. વાહ, સરસ. એટલો આનંદ થાય ને જયારે પાર્ટિસિપન્ટ એકદમ ધાણી ફૂટે એમ ફટાફટ જવાબ આપે. ક્યારેક એવું બને કે તમારે નાનું કંઈક રિફર કરવું પડે બુકમાં, કે આપણી જે ક્લાસ નોટ્સ, જે સ્લાઇડ્સ હોય એમાં, ધેટ્સ ઓલ રાઈટ. ધેટ્સ નોટ અ પ્રોબ્લેમ. બટ એટલીસ્ટ યુ આર એબલ ટુ ફાઇન્ડ ઇટ. આપણે ઓપન બુક ક્વેશ્ચન હોય એટલે શું કે એટલીસ્ટ તમને ફટાક દઈને મળી જાય. અને કોને મળે? કે જેને ધ્યાન રાખ્યું એને જ મળે. બરાબર. નહીં તો આવડી મોટી ભગવદ્ ગીતા સામે હોય તો ના મળે. એને સો બહુ સરસ. ફાઇન. મન મના ભાવ મત ભક્તો, બરાબર છે. 9.34 અને 18.65. યસ. હા, તો આપણે જોઈએ જે અલકાજીએ કીધું આપણને, તો આ જે છે સૌથી પહેલું સ્વરૂપ કેવું છે ભગવાનનું? તેજ સ્વરૂપ. એટલે ભગવાનનું સ્વરૂપ એટલે ભગવાનના શરીરમાંથી નીકળતા દિવ્ય કિરણો, એને બ્રહ્મ તેજ કહેવાય, બ્રહ્મ જ્યોતિ કહેવાય. એનાથી આગળ જઈએ તો ભગવાનનું જે કહેવાય કે પરમાત્મા સ્વરૂપ, કે જે આપણા હૃદયમાં રહે છે ચતુર્ભુજ સ્વરૂપે, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને. અને એનાથી પણ હાયર જે રિયલાઇઝેશન છે એ જે છે એ ભગવાનનું શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ. બરાબર. હવે અર્જુન કહે છે કે આ તમારા તેજમાં જે હંમેશા ભળવા ઈચ્છતા હોય, અથવા તો એવું કે ભગવાનને કોઈ શરીર નથી, ભગવાન નિર્ગુણ છે એટલે એમનામાં કોઈ ગુણ નથી. અરે ભાઈ, નિર્ગુણ એટલે ગુણ નથી એવું નહીં. નિર્ગુણ એટલે ગુણોની પરે છે. ત્રણેય ગુણો જે છે સત્વ રજસ તમસ એની પરે છે. નિરાકાર છે. ના, ભગવાન નિરાકાર નથી. ભગવાનને સરસ જેને કહેવાય શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. તો અર્જુન પૂછે છે આ બેમાંથી કોણ સારા, કોણને ઉત્તમ કહેવાય? તો ભગવાન જે છે એ હવે સરસ જવાબ આપે છે. સોરી, આઈ વિલ કમ ટુ શ્લોકા નંબર. હા, ઓકે. શ્લોકા, નેક્સ્ટ શ્લોકા ઉપર જતા પહેલા એક આ બહુ સરસ ઘટના છે, તમારે બધાએ ધ્યાનથી જોવાની છે અને સાંભળવાની છે, અને એના ઉપર ચિંતન કરવાનું છે. 2 બાળકો ટ્વિન્સ છે અને માના ગર્ભમાં છે. ઘટના બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. તમને બધાને, અમુક લોકો જે લાસ્ટ ટાઈમ હતા એમને ખ્યાલ પણ હશે. 2 બાળકો માના ગર્ભમાં છે અને એકબીજા સાથે વાત કરી રહ્યા છે. તમે જુઓ, આ 2 બાળકોને આપણે કેવી રીતે કલ્પવાના છે કે એક વ્યક્તિ જે છે એ ભક્તિ યોગમાં પ્રગતિ કરવા માંગે છે, અને એક વ્યક્તિ જે છે એ નિર્ગુણ નિરાકાર બ્રહ્મમાં પ્રગતિ કરવા માંગે છે. તો એ 2 જણા વાત કરતા હોય એવી રીતે આ 2 ટ્વિન્સ જે છે એ માના પેટમાં હજી જન્મ્યા નથી, હજી માના પેટમાં છે અને વાત કરે છે. એ આપણે સાંભળીએ. એક બાળક કહે છે કે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી, મને આપણી માતાને મળવું છે. મારે જલ્દી મારી મમ્મીને મળવું છે. ક્યારે જન્મ થશે આપણો? ત્યારે બીજો બાળક કહે છે, એ ભાઈ તું તો બિલકુલ અંધશ્રદ્ધાળુ છો. કોઈ જન્મ નથી. આપણે આ અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને પછી આપણે મરી જઈએ છીએ. જે કંઈ પણ માણવું હોય અહીંયા જ માણ ભાઈ. આ શું વાતો ચાલુ કરી છે કે માને મળવું છે? પછી પેલું બાળક કહે છે, ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે, આ બધાનો અંત હોઈ શકે નહીં. અને બીજું બાળક પાછું એને આર્ગ્યુ કરે છે, કોણ માં? શું તે આ માતા જોઈ છે? તે તો છોડ, કોઈએ એને જોઈ છે? મારી કોઈ માતા નથી અને તારી પણ કોઈ માતા નથી. અને હોય તો બતાવ, ક્યાં આગળ છે?
આવી રીતે લોકો નથી પૂછતા હોતા, કોઈ ભગવાન છે નહીં, હોય તો બતાવો ક્યાં છે. એ રીતે આ બાળક એના ભાઈને કે બેન જે કંઈ પણ હોય, ટ્વિન્સ છે, એને કહે છે કે તને કઈ ખબર નથી પડતી, જો આપણી માતા જેવું કઈ છે જ નહીં, હોય તો મને બતાવ. હવે પેલું બાળક છે કે આપણે એની અંદર રહીએ છીએ, એ આપણી આજુબાજુમાં છે. માના પેટમાં હોય તો આજુબાજુમાં જ કહેવાય ને, એ આપણી આજુબાજુમાં છે. જ્યારે બીજું બાળક કહે છે મને કોઈ દેખાતું નથી, હું ક્યાંય કોઈને જોતો નથી, તું મને તાર્કિક રીતે સાબિત કરી આપ, હું તને સાબિત કરી દઉં કે એવી કોઈ માતા અસ્તિત્વમાં નથી, કારણ કે એ દેખાતી નથી માટે અસ્તિત્વમાં નથી. તું કેવી રીતે વિચારે છે કે આપણે જીવી રહ્યા છીએ? તને શું લાગે છે હમણાં કોણ આપણી સંભાળ લે છે? આપણી જરૂરિયાત કોણ પૂરી કરે છે? એટલે કહે છે કે જો આપણી માં ના હોત તો આપણને જે પોષણ મળે છે, પોષણ ક્યાંથી મળે? આપણી જે પણ શક્તિની જરૂરિયાત છે કોણ પૂરી કરે છે? હવે બીજો બાળક જવાબ આવે છે, આ નાળની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક અને પાણી મળે છે. હું મારી સંભાળ રાખું છું અને તારી આંખો ખોલ, આવી કોઈ મા બા છે નહીં. આપણને કુદરતી રીતે ખોરાક અને પાણી મળે છે. આપણે લોકો બધા નથી કહેતા કે આ ધાન્ય કેમ ઉગે છે, તો કે એ તો કુદરતી રીતે ઉગે છે. પાણી કેમ મળે છે, તો કુદરતી રીતે આવે છે. આપણે શ્વાસ કેમ લઈ શકીએ છીએ? કુદરતી રીતે લઈ શકીએ છીએ. અરે ભાઈ, બધું કુદરતી રીતે થતું હોય તો શ્વાસ બંધ થઈ જાય ત્યારે કેવી રીતે થાય? રાઈટ? એવરીથિંગ ઇઝ અંડર કંટ્રોલ ઓફ કૃષ્ણ. આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગથી ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લઈશું, ખરેખર જાગૃત રહીશું, ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત થશે. જો આ ફ્યુચરનું વિઝન કે છે, રાઈટ? કે આપણે જયારે માના પેટની બહાર આવશું તો આપણને આપણા પગે ચાલવા મળશે, આપણે મોઢેથી ખાઈ શકશું, શ્વાસ લેશું, જાગૃત રહીશું, આપણી ઇન્દ્રિયો વિકસશે. બીજો બાળક કહે છે શું મૂર્ખાઈ ભરેલી વાતો કરે છે, ચાલવું છે? અહીંયા આગળ માના પેટમાં આમ હલવું હોય તો બી તકલીફ પડે છે, તું ચાલવાની વાતો કરે છે. અને આપણા મોઢાથી જમવું છે અને શ્વાસોશ્વાસ. શું વાત કરે છે? કંઈક નવું શોધી રહ્યો છે કે શું? હવે પેલું બાળક કહે છે મને ખબર નથી કે તને શું કહેવું, એ ભગવાન. અને બીજું કહે છે ના ના તું મારી વાત સાંભળ. કેટલો અદ્ભુત વાર્તાલાપ છે. એક્ઝેક્ટલી લાઈક કે લોકો એવું કહેતા હોય કે ભગવાન છે ને ભગવાન નથી, એવો જ છે. શ્રી ભગવાન ઉવાચ મય્યા વેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્ત તમામતા. ભગવાન કહે છે મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. અદ્ભુત. ભગવાને ક્લિયરલી કહી દીધું, કંઈક એમને દહીં દૂધમાં પગ રાખ્યો નથી. શ્રદ્ધયા પર્યોપેતાસ્તે, શ્રદ્ધા સાથે જે મારી ઉપાસના કરે એ ઉત્તમ છે. ઇસ્કોનના મંદિરમાં તમે જુઓ કે ભગવાનને એટલા સરસ શણગારવામાં આવે. અહીંયા આગળ જુઓ એટલી સરસ શ્રી રાધા માધવને તૈયાર કરી રહ્યા છે. અદ્ભુત. એટલે શ્રદ્ધાથી જે લોકો ઇન્દ્રિયોને વશ કરીને સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે, સર્વવ્યાપી છે, અકલ્પનીય છે, અપરિવર્તનીય છે, અચલ છે તથા ધ્રુવ છે, તેનું જે લોકો ધ્યાન કરે છે એ સર્વના કલ્યાણમાં પરવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. અંતે. સો આ બધું કર્યા પછી, બરાબર, એ પણ પ્રાપ્ત કરે છે, એવું નથી કરતા, પણ ક્લેશો અધિકતરસ્તેષાં અવ્યક્તાસક્ત ચેતસાં અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવબ્દિર્વાપ્યતે. જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિરાકાર સ્વરૂપ પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. ભગવાન જ કહે છે ક્લેશો અધિકતરસ્તેષાં, બહુ જ ક્લેશ છે એ રસ્તા ઉપર, બહુ જ તકલીફ છે. અને અવ્યક્તા હિ ગતિ દુઃખમ, ક્લેશ શબ્દ વાપર્યો અને પછી એનાથી પણ ભારે દુઃખ શબ્દ વાપર્યો. એ માર્ગ ઉપર પ્રગતિ સાધવી બહુ દુષ્કર છે. કોઈ એમ કે હું આમ પ્રકાશ જોઈ લઉં આંખો બંધ કરીને, ભગવાન કોણ છે તો કે પ્રકાશ છે, ભગવાન કોણ છે તો કે જ્ઞાન છે, ભગવાન કોણ છે તો કે આનંદ છે, ભગવાન કોણ છે તો કે શક્તિ છે. અરે આ પણ ભગવાન પોતે છે તો હું સ્વીકારે જ નહીં. ભગવાનની ખાલી જે ઐશ્વર્ય છે એના ઉપર જ ફોકસ કરવાનો પ્રયત્ન કરે, રાઈટ? તો ભગવાન શું કે છે, એ રસ્તો બહુ જ અઘરો છે.
ક્લેશ છે રસ્તા ઉપર, દુઃખ છે રસ્તા ઉપર. ઇટ ઇઝ વેરી વેરી ડિફિકલ્ટ, પેઇનફુલ પ્રોસેસ. કેવી પ્રોસેસ છે? પેઇનફુલ પ્રોસેસ. દુઃખ છે. શું કામ એ રસ્તા ઉપર જવું છે આપણે? ભગવાન પોતે કહે છે, યે તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પર અનન્યૈનૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે તેષામહં સમૃદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામિ ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને અવિચળ ભાવે ભક્તિ કરતા રહીને મારી સેવામાં લાગેલા રહી પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. કેન યુ ઇમેજિન? તેસામ અહમ સમૃદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત. ભગવાન કહે છે અહમ, હું પોતે ઉદ્ધાર કરું છું. શેમાંથી? મૃત્યુના સંસારના સાગરમાંથી. તમે જુઓ અહીંયા આગળ ઇસ્કોનના ભક્તોના ચિત્રો કેટલા મનોરમ્ય છે. જોઈને જ હૃદયમાં ભાવ આવે. સંસારના સાગરમાં જયારે વ્યક્તિ ડૂબી રહી છે અને ભગવાનને યાદ કરે છે, ભગવાન ગરુડજી ઉપર આવે છે અને નીચે નમીને એમને બહાર કાઢી આપે છે. મય્યેવ મનાધસ્વ મયિ બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસિ મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં ચિત્તને સ્થિર કર, મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. મય્યેવ મનાધસ્વ, રાઈટ? મારામાં મનને પરોવી, ચિત્તને સ્થિર કર. મયી બુદ્ધિમ નિવેશય, બુદ્ધિને મારામાં પરોવી દે. કેવી રીતે થાય આ બધું? જેમ જેમ આપણે ભક્તોના સંગમાં રહીએ, જેમ જેમ આપણે શ્રવણ કરતા જઈએ, વારે વારે આ ભગવદ્ ગીતાના શ્લોક સાંભળીએ, રાઈટ? જેવું સાંભળવાનું બંધ કરી દઈએ ને, ધેન ઇટ્સ અ પ્રોબ્લેમ. પછી એમ લાગે ખરેખર ભગવાન છે કે નહીં. જેવું સાંભળવાનું બંધ થયું, પ્રભુપાદની બુક્સ વાંચવાનું આપણું બંધ થયું, પછી તરત જ આપણા મનની જે શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, શંકામાં પરિવર્તિત થવા મળે. એટલે ફોર કન્ટિન્યુઅસ પ્લાવિંગ, કન્ટિન્યુઅસ ખેડાણ કરવા માટે હંમેશા સાંભળતા રહેવું જોઈએ, વાંચતા રહેવું જોઈએ પ્રભુપાદની બુક્સ. અને એમ કરતા કરતા નિવસિષ્યસિ મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય, મારામાં નિવાસ કરીશ અને ઉર્ધ્વ ગતિ પામીશ, એમાં કોઈ જ સંશય નથી. અહીંયા જુઓ, ભગવાનની સાથે ભગવાનના ભક્તો જે છે એ ગોપ બાળો બનીને અદ્ભુત સાખ્ય ભાવમાં ભગવાનની સેવા કરી રહ્યા છે. દરેકની આંખો જુઓ, એક વ્યક્તિ જે છે ભગવાન સામે જોઈ રહ્યા છે અને ભગવાનની લીલાઓનું આસ્વાદન કરી રહ્યા છે. સુખદેવ ગોસ્વામીએ 10મા સ્કંદમાં ભાગવતમમાં ભગવાનના જે આ ભક્તો જે છે, જે ગોપ બાળો રૂપે આવ્યા છે, એમને કૃત પુણ્ય પુંજા કહ્યા છે કે એમને ખૂબ જ પુણ્ય કર્યા હશે, કે કેટલા ભક્તિ કરી હશે કે જેથી એમને આવી રીતે ભગવાન સાથે લીલામાં ભાગ લેવાનો મોકો મળી રહ્યો છે. અને દેટ ઇઝ પોસિબલ ફોર એવરીબડી. આપણા બધા માટે એ શક્ય છે જો આપણે આચાર્ય પ્રભુપાદે કહેલા શબ્દો પ્રમાણે આપણે ભગવાનની ભક્તિમાં લાગીએ. કેટલું સુંદર મનોહર સ્વરૂપ છે. ભગવાને સુંદર હાર ગળામાં પહેર્યો છે, માથા ઉપર ફૂલો લગાવ્યા છે, મોરપીંછ લગાવ્યું છે, અને બધા જ જે મિત્રો છે એમને ફળો અને બીજું બધું આપી રહ્યા છે. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસિ મયિ સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિત ન કરી શકે તો ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. તો જે 8મો શ્લોક હતો ને, એમાં અનન્ય ભક્તિ કહેવામાં આવી છે કે બધું જ ભગવાનમાં આપણે ફોકસ કરી દઈએ અને કમ્પ્લીટલી ડિવોટેડ બની જઈએ, ત્યારે આ અનન્ય ભક્તિ કરી શકાય. રાઈટ? આપણને આ અઘરું લાગે તો ભગવાને એનાથી થોડો નીચેનો ઉપાય બતાવ્યો છે અહીંયા આગળ 9મા શ્લોકમાં. 9મા શ્લોકમાં ભગવાન શું કહે છે? અભ્યાસ યોગ યુક્તેન. એટલે 8મા શ્લોકમાં અનન્ય ભક્તિ બતાવી છે, 9મા શ્લોકમાં વૈધિ ભક્તિ છે એનું ચિત્રણ કરેલું છે. આપણે જયારે લેવલ 3માં જઈએ ને, ત્યારે ત્યાં આગળ ભક્તિ રસામૃત સિંધુ, નેક્ટર ઓફ ડિવોશન જે છે એની સ્ટડી કરવામાં આવે છે. અને ભક્તિ રસામૃત સિંધુમાં જે ભક્તિના પ્રકાર છે એમાં વૈધિ ભક્તિ આવે છે. વોટ ઇઝ વૈધિ ભક્તિ? વૈધિ ભક્તિ એટલે
આપણે શાસ્ત્રના નીતિ નિયમો પ્રમાણે ભગવાનની ભક્તિમય સેવા કરવી. દાખલા તરીકે નારદ પંચરાત્ર છે, અથવા તો જે બીજી ગાઈડલાઇન્સ છે વેદોમાં, એ પ્રમાણે ભગવાનનું યજન પૂજન કરવું. કે કીધું છે કે ભાઈ સવારે વહેલા ઉઠીને મંગલા આરતી કરવી, પછી ભગવાનને તૈયાર કરવા, એમને અભિષેકમ કરવું, એમને સરસ વસ્ત્ર અલંકાર પહેરાવવા અને તૈયાર કરવા, અને પછી તમે ભગવાનના નામનો જપ કરો અને પછી ભગવાનને ભોગ લગાવો. તો આ બધી જ જે આખી પ્રક્રિયા છે, ભાગવતમની શ્રવણમ, ભગવદ્ ગીતા સાંજે વાંચવાની, તો આ બધું જે છે સાંભળવાની, આ બધું જ જે પ્રોસેસ છે, એ પ્રોસેસ શું છે? એ અભ્યાસ યોગ છે. આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. જે ભગવાનના ભક્તોએ જે ગાઈડલાઇન્સ આપી છે એ પ્રમાણે આપણે ભગવાનની સેવા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, તો એને અભ્યાસ યોગ કહેવાય. અને આ અભ્યાસ કરવાથી પણ આપણે એમને પામવાની ઈચ્છાને વિકસિત કરી શકીએ. ભગવાનને પામવાની ઈચ્છાને વિકસિત કરવી એ નાની મોટી વાત નથી. એ બહુ જ, જેને કહેવાય, મોટામાં મોટું એચિવમેન્ટ છે મનુષ્ય જન્મનું. એટલે આપણે જો વિધિ પ્રમાણે આપણે કરીએ, જેવી રીતે ઇસ્કોનના મંદિરોમાં પણ વિધિ પ્રમાણે ભગવાનની પૂજા અર્ચન થાય છે, અને તમને ગુરુ જે છે શીખવાડે, તમે પોતે નારદ પંચરાત્ર છે, બીજી વિધિ છે, અથવા બીજા ભક્તો પાસેથી શીખીને તમે જે નિયમો હોય એનું પાલન કરો. દાખલા તરીકે એકાદશી કરવી, એકાદશીના દિવસે વધારે જપ કરવા, ભગવદ્ ગીતાનો પાઠ કરવો. ઇફ યુ ફોલો ઓલ ધીસ થિંગ્સ, તો આપણે પણ ભગવાનને પામવાની ઈચ્છાને વિકસિત કરી શકીએ. હજી આ પણ ના કરી શકે, કોઈ કહે કે મારાથી આ પણ નથી થતું. ઓલ રાઈટ, નેક્સ્ટ રસ્તો આપ્યો છે. અભ્યાસે અપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણી કુર્વન સિદ્ધિમ વાપ્સ્યસી. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે, એટલે કે વૈધિ ભક્તિ ના કરી શકે, તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. આ પણ એક બહુ મોટો પોઈન્ટ છે, અત્યંત મોટો પોઈન્ટ છે. કોઈ વ્યક્તિ કે મારી પાસે કાંઈ જ નથી ભગવાન માટે કરવા માટે. ઓકે, એની કઈ સ્કિલ તો છે, એનામાં કંઈક આવડત હશે, એની પાસે સમય છે, એ ભગવાન માટે ઉપયોગ કરે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ કહે કે ભાઈ હું કર્યો છું અને મારા બીજું કંઈ ભગવાન માટે થાય એવું નથી, તો કે ચાલ આવી જા ભાઈ, મંદિર બને છે તો મંદિરમાં તું પોતાની જે આવડત જે છે, પોતાનો સમય છે, શક્તિ છે, એ એમાં અર્પણ કર. રાઈટ? તો એ રીતે કરે તો પણ જે છે કે પૂર્ણ અવસ્થાને ગ્રેજ્યુઅલી પ્રાપ્ત કરી શકે. કોઈ કહે કે આ પણ શક્ય નથી, તો એનાથી પણ નીચેનું સ્ટેપ છે યત કરો, સોરી, નેક્સ્ટ ટુ નેક્સ્ટ. એનાથી નીચેનો રસ્તો શું છે? ભગવાન કહે છે જે કંઈ પણ છે તારી પાસે એ મારા માટે ઉપયોગ કર. જેવી રીતે 9મા અધ્યાયના 27મા શ્લોકમાં કીધું, યત કરોસી યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. હે કુંતી પુત્ર, તું જે કંઈ ખાય, તું જે કંઈ કરે, તું જે કંઈ પણ શ્વાસ લે, જે કંઈ પણ દાન આપે, જે કંઈ પણ તપસ્યા કરે, બધું જ સર્વ મને અર્પણ કર. આ શ્રી રાધા ગોવિંદ છે, ઇસ્કોન મંગલુરુના, અને શ્રીલા પ્રભુપાદ છે. આપણે એમને પ્રણામ કરીએ. તો ભગવાન કહે છે આ પણ ના થઈ શકે તો જે કંઈ પણ કરે, યત કરો છે, જે કંઈ પણ શ્વાસ લઈએ, આપણા શ્વાસ, યજ્જુ હોશી યત દદાસી, જે કંઈ પણ દાન કરીએ, જે કંઈ પણ હોમ કરીએ, યત તપસ્યસી, જે કંઈ પણ તપસ્યા કરીએ, બધું જ જે છે એ મને અર્પણ કર, ભગવાન કહે છે. એટલે આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ ત્યારે આપણે ભગવાનની વધારે નજીક જઈ શકીએ છીએ, અને ભગવાનને ભક્તિ યોગમાં આગળ લઈ જવા માટે આપણે ભગવાનને પ્રાર્થના કરી શકીએ છીએ. નહીં તો પ્રાર્થના કરવી પણ બહુ જ અઘરી છે. તો બહુ સરસ ઓપ્શન છે આપણી પાસે. જો ઇફ યુ વોન્ટ ટુ સર્વ કૃષ્ણ, બહુ સરસ નાની નાની સેવાઓ છે. ઇવન પ્રભુપાદના ટાઈમથી આ બધી સેવાઓને ફોર્મલાઇઝ કરવામાં આવી હતી, બહુ જ સિસ્ટમેટિક. તુલસી હાર સેવા, 200 રૂપીસ, લાઈક દેટ. આઈ મીન પુષ્પ અલંકાર સેવા, રાજભોગ સેવા, સર્વ સેવા, ધૂપ સેવા, ક્ષીર સેવા. તો આ બધી જે સેવાઓ છે, સ્ટાર્ટિંગ ફ્રોમ મે બી 200 રૂપીસ ટુ ઇટ ગોઝ અપ ટુ મે બી 10 લાખ રૂપીસ. તો એ બધી સેવાઓ છે. સરસ ઇસ્કોનમાં વ્યવસ્થા છે કે એક પણ રૂપિયો આપણો ગેરમાર્ગે ન જાય, વ્યવસ્થિત એના બિલ્સ લેવામાં આવે. પુષ્પ અલંકાર સેવા હોય તો એનું પણ બિલ એટેચ કરીને વ્યવસ્થિત એને રેકોર્ડ રાખવામાં આવે, અને એની વ્યવસ્થિત પાવતી પણ, રિસિપ્ટ પણ મળતી હોય છે. એક આ બહુ સરસ પ્રોગ્રામ છે જે પ્રભુપાદે પોતે શરૂ કર્યો હતો, કે લાઈફ પેટ્રોન મેમ્બરશિપ. લાઈફ પેટ્રોન મેમ્બરશિપ એટલે ઇસ્કોનના સદસ્ય બનવા માટે. અને આ સદસ્ય બને તો ઇસ્કોનના કોઈ પણ સેન્ટરમાં એ
દર વર્ષે 3 દિવસ માટે રહી શકે અને મિનિમમ એમાં મેન્ટેનન્સ ચાર્જ હોય છે. અને સાથે ભગવાનના જે કંઈ પણ દિવસ સવારના વહેલી સવારથી લઈને રાત્રે સુધીના જે કંઈ પણ ભગવાનની સેવા થતી હોય ત્યાં આગળ એ લાભ લઈ શકે. ભગવાનનો પ્રસાદ મળે છે. એટલે ઇસ્કોનના સેન્ટરો છે આખા દુનિયામાં પ્રસરેલા છે અને ઘણી બધી જગ્યાઓએ ત્યાં એમના ગેસ્ટ હાઉસ પણ હોય છે. એટલે જે કોઈ પણ લાઈફ પેટ્રોન મેમ્બર બને એ એડવાન્સમાં ફોન કરીને પોતાનું બુકિંગ કરાવી શકે અને પછી ત્યાં આગળ એ 3 દિવસ માટે રહી શકે. એટલે એક સેન્ટરમાં 3 દિવસ, એવી રીતે અનેક સેન્ટર છે ત્યાં રહી શકાય. મેં પોતે પર્સનલી મુંબઈ, દિલ્હી બધી જ જગ્યાએ મેં આનો ઉપયોગ કરેલો છે. અને સાથે તમને પુસ્તકોનો સેટ મળે છે. પ્રભુપાદના જે મુખ્ય પુસ્તકો છે, એક આખો સેટ શ્રીમદ ભાગવતમનો, જે સાક્ષાત શ્રી કૃષ્ણનો અવતાર ગણાય છે, ભગવાનનો ગ્રંથાવતાર છે, એ ભાગવતમનો સેટ મળે છે. ભગવદ ગીતા, કૃષ્ણા બુક અને બીજી ઘણી બધી બુક્સ જે છે એનો સેટ તમને મળતો હોય છે. તમારી જોઈએ એ ભાષામાં મળે છે. અને આ બધા ટેમ્પલ્સ છે તમે જુઓ છો આખા વિશ્વમાં પ્રસરેલા, ભારતમાં, અમેરિકામાં, યુરોપમાં, ઇનફેક્ટ બધા જ જેને કહેવાય કે ખંડમાં આ ઇસ્કોનના સેન્ટર્સ છે. અને તમે જ્યારે પણ ત્યાં જાઓ તો ત્યાં તમે એમાં રહી શકો છો. આ લાઈફ પેટ્રોન મેમ્બરશિપ જે છે એ 35,555 35,555 અત્યારે છે. હજી એને ટૂંક સમયમાં વધારવામાં આવી નથી. એટલે ખૂબ જ ઓપોર્ચ્યુન ટાઈમ છે. અને તમારા જન્મદિવસે ભગવાનની સરસ જેને કહેવાય કે પૂજા અર્ચના કરવામાં આવે છે સંકલ્પ સાથે. તો એના માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ગ્રુપમાં પણ આ ડિટેલ મૂકવામાં આવશે. એનો લાભ લેવા માટે બધાને વિનંતી છે. આ સાથે મંદિર પણ બની રહ્યું છે શ્રી શ્રી રાધા ગોવિંદનું મેંગ્લોરમાં. અત્યારે છેલ્લા 20 વર્ષથી એ એક ભાડાના ડુપ્લેક્સમાં વિરાજમાન છે. અને હવે છેલ્લા 2 વર્ષથી જ્યારે આ કોર્સ ચાલુ કર્યો તો બધા જ જે પાર્ટિસિપન્ટ છે એમના અનહદ પ્રેમ ને એમના ઉમળકાના કારણે આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. કારણ કે બધાએ કીધું કે સરસ તમે એવું એક મંદિર બનાવો કે જેમાં મંદિરની સાથે સાથે મોટું જ અભ્યાસનું કેન્દ્ર હોય. ભગવદ ગીતા અને ભાગવતમના ભારતની બધી જ ભાષાઓમાં રેસિડેન્શિયલ કોર્સ ચાલે. અત્યારે આપણે ઓનલાઈન કોર્સ ચાલે છે, પણ કોઈને એમ હોય કે મારે જઈને ત્યાં 1 વીકમાં, 10 દિવસમાં, 20 દિવસમાં અને લેવલ 1, 2, 3 એવી રીતે મારે ત્યાં જઈને કરવા છે કોર્સ, તો એના માટેનું આખું બોર્ડ બની રહ્યું છે. ઇસ્કોન મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનના અંડરમાં જે માયાપુર ઇન્સ્ટિટ્યૂટ ઓફ હાયર એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગની જે એની બોર્ડ છે એના અંડરમાં હવે મેંગ્લોર ઇસ્કોન મંગલુરુ એજ્યુકેશન બોર્ડ તરીકે એક મોટું બોર્ડ આવી રહ્યું છે કે જેમાં આ બધા શાસ્ત્રિક સ્ટડીઝના કોર્સિસ જે છે એ બધા ચલાવવામાં આવશે, ઓનલાઈન એઝ વેલ એઝ રેસિડેન્શિયલ કોર્સિસ. તો લગભગ 32 રૂમનું મોટું રહેવાસ, પછી સંન્યાસીઓનો રહેવાસ અને બહુ સરસ બીજી બધી વ્યવસ્થા છે. આપણે એની ક્લિપ છે, એ ટાઈમ મળશે તો ચોક્કસ જોશું. અને આપણે તમને બધાને વિનંતી છે કે આ જે સુયોગ્ય અવસર છે કે જ્યારે ભગવાનના ધામ, ભગવાનના મંદિરની રચના થઈ રહી છે ત્યારે એમાં કન્ટ્રીબ્યુટ કરવા મળે એ જીવનની મોટામાં મોટી તક છે. એ તકને ચોક્કસ ઝડપી લો. અને એમાં બીજા બધા પણ લાઈક 1 સ્ક્વેર ફૂટ લેન્ડ, 1 સ્ક્વેર ફૂટ જમીન, પછી 1 ઈંટ, 2 ઈંટ, 5 ઈંટ, 10 ઈંટ એવી રીતનું પણ કન્ટ્રીબ્યુશન છે, રાઈટ. અને 1 ઈંટ લાઈક આઈ થિંક 1,500 છે. પછી 1 સ્ક્વેર ફૂટ લેન્ડ એના આઈ થિંક 2,500 છે. અને ધર્માધિકારી સેવા 1,08,000, મુખ્ય ધર્માધિકારી સેવા 5,50,000 અને મહામુખ્ય ધર્માધિકારી સેવા 10 લાખ. એવી રીતે બધી સેવાઓ રાખેલી છે. તમને જે કંઈ પણ શક્તિ ભગવાને આપી હોય અને તમને જે કંઈ પણ મનની ઈચ્છા થાય, ભગવાન જે છે ભાવ જુએ છે. ભગવાન એ નથી જોતા શું આપો છો તમે, રાઈટ. આપણે જરૂર આપણી શક્તિ પ્રમાણે જ આપવું જોઈએ કે જે આપણને ભગવાને આપ્યું છે એ પ્રમાણે આપણે કરવું જોઈએ. પણ ભગવાન જે છે ભાવના પૂછ્યા છે. પત્રમ પુષ્પમ ફલમ તો એમ ભગવાને કીધું છે, રાઈટ. સો આપણે આ અધ્યાય જે છે એમાં જે ભગવાને કીધું છે એનો લાભ લઈએ. અથૈતદપ્ય શક્તોસી કર્તુમ મધ્યોગમાશ્રિત
સર્વ કર્મ ફલ ત્યાગમ તત કુરુ યથાત્મવાન. જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો પોતાના સર્વ કર્મના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત કરવાનો પ્રયત્ન કર. જો અહીંયા નંદ મહારાજ છે, જ્યારે કૃષ્ણજીનો જન્મ થાય છે ત્યારે નંદ મહારાજ એટલું બધું દાન કરે છે. આખા જેને કહેવાય વ્રજવાસીઓ બધા જ જે કંઈ પણ આવે છે અને જે કંઈ પણ જોઈએ આપે છે બધાને. એટલે એમ કહી શકાય કે આપણે આપણી પાસે જે કંઈ પણ છે કૃષ્ણને યાદ કરીને આપણે એમને કૃષ્ણને સમર્પણ થાય એવું આપણે કરવું જોઈએ. જો સકામ કર્મ કરીએ તો આપણે એના ફળ ભોગવવા માટે પાછું આવવું પડે, રાઈટ. વિકર્મ કરીએ તો પાપ ભોગવવા માટે આપણે આવવું પડે અથવા તો આ જ જન્મમાં ભોગવવા પડે. પણ અકર્મ કરીએ કે જે ભગવાન માટે જે કર્મ કરીએ એ એટલું બધું મહત્વનું છે કે એનાથી આપણું જે કહેવાય કર્મ અને વિકર્મ બંનેની જે લખેલી ભાષા હોય છે ભૂસાઈ જાય છે. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખો ને તમને. ઓકે. તો એટલા માટે આપણે આ કાર્ય કરવું જોઈએ. પણ આમાં એક વસ્તુ છે કે આ જે સ્ટેપ્સ કીધા ને ભગવાને કે અનન્ય ભક્તિ પછી કીધું કે વૈધિ ભક્તિ પછી ભગવાને કીધું કે મારા માટે કર્મ કર ને એ ના થાય તો ત્યાગ કર. આ બધા 4 એક લેવલમાં નથી, એ સ્ટેપ ઉતરતા સ્ટેપ્સમાં છે, રાઈટ. એટલે આપણે એવું નહીં સમજવાનું, કારણ કે મોટા ભાગના લોકો જે ભગવદ્ ગીતા સમજાવે એ લોકો એવું જ કહે કે ધીસ ઇઝ ઇક્વલ ટુ ધીસ. એવું નથી. શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસા જ્ઞાના ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગમ તાગાત શાંતિરનંતરમ. અભ્યાસ ન કરી શકે તો જ્ઞાન લેવાનો પ્રયત્ન કર. જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાન કરતા ત્યાગ શ્રેષ્ઠ છે ને. કારણ કે ત્યાગ કરતા મનુષ્યને મનની શાંતિ એટલીસ્ટ પ્રાપ્ત થાય છે. શાંતિને પ્રાપ્ત કરવા માટે કહે છે. અહીંયા આગળ આપણને દેખાય છે કે કૃષ્ણજીનો એક પ્રસંગ છે કે એક ફળવાળી એમના ઘર આગળ આવે છે અને કૃષ્ણજી જે છે એ એમને જોઈ જ રહ્યા છે. એ ફળ લ્યો કહે છે, પણ એમ કહેતા કૃષ્ણજીને જોવે છે તો એમને જોતી જ રહી જાય છે. અને ભગવાન જે છે એમની લીલા કરવા માટે વિચારે છે કે મારા પિતાજી જે છે નંદ મહારાજ, એ વખતે પૈસાની સિસ્ટમ નથી, રાઈટ. બાર્ટરિંગ સિસ્ટમ, વિનિમય પદ્ધતિ હતી. એટલે કાંઈ જોઈતું હોય તેના બદલામાં બીજું કંઈ આપવાનું. એટલે એમને જોયું કે મારા પપ્પા જે છે એ થોડુંક ધાન્ય લઈને આપતા હોય છે અને ત્યારે સામેથી કોઈનું સ્વીકારે, એમને એમ ના સ્વીકારે. તો એ અંદરથી 2 મુઠ્ઠીમાં ચોખા લઈને આવે છે અને આમ ઠુમુક ચાલતા હાથમાંથી થોડા ચોખા જે છે એ પડી જાય છે. તો એ આવે છે અને જે ફળવાળી છે એની જે ટોકરી હોય છે એમાં ચોખા નાખી દે છે. ફળવાળી એક કરતી પોતાના બધા ફળ કૃષ્ણને આપી દે છે. એટલી બધી ભગવાનના મય થઈ જાય છે કે પોતાની પાસે કશું રાખતી જ નથી. એ પણ નથી જોતી કે આની બદલામાં મને શું આપ્યું. બાળકના હાથમાં 2 મુઠ્ઠી ચોખા એટલે શું, કાંઈ ના કહેવાય, રાઈટ. છતાં પણ એ બધું આપી દે છે. એટલી આનંદ થઈ જાય છે કે હા મેં કૃષ્ણને કંઈ આપ્યું મેં. એટલું એના મનથી જેને કહેવાય કે આનંદ ઉમળે છે એના મનમાં કે આહા મારી ટોકરીમાં હજી કેમ ખાલી થઈ ગયા, હજી મારે આપવું જોઈએ એમ. અને એટલી બધી એને આનંદ થાય છે. અને પછી કૃષ્ણ જાય છે ને ટોકરી લઈને જતી હોય અને દેખાય છે ઓહો આખી ટોકરી જે છે સોના મોહરોથી હીરા મોતીથી ભરાઈ જાય છે. એટલું અદ્ભુત દ્રશ્ય છે. કૃષ્ણ જેને પણ આપે છે એને દિલ ખોલીને આપે છે, જબરજસ્ત આપે છે. આવો જ પ્રસંગ ચૈતન્ય મહાપ્રભુના જીવનમાં પણ બનેલો છે. આપણે maybe we'll see sometimes later. પણ પોઈન્ટ એ છે કે ભગવાનને આપીએ છીએ જે કંઈ પણ એ જો આપણે ન માગીએ તો પણ ભગવાન જે છે જરૂરિયાતોનું ધ્યાન રાખીને એટલું બધું આપતો હોય છે. ધ્રુવ મહારાજની ઘટના છે, રાઈટ. ધ્રુવ મહારાજને જ્યારે ભગવાનના દર્શન થાય છે ત્યારે એમને થાય છે કે મેં ખોટી ઈચ્છા સાથે આ સાધના ચાલુ કરી. હવે ભગવાન દેખાઈ ગયા, હવે મારે ક્યાંય જવું નથી, હવે મારે ભગવાનની સાધના જ કરવી છે, મારે ભગવાનની સેવા જ કરવી છે. ભગવાન ના પાડે છે, ના. ભગવાન કહે છે નહીં, તું મારી સાથે જે સેવા જે ઈચ્છા સાથે આવ્યો તો મારી પાસે એ ઈચ્છા તો હું પૂરી કરી શકું. અને ભગવાન જે છે એમને આખી પૃથ્વી કરતા પણ જેને કહેવાય કે મોટું એમનું ધામ બનાવે છે અને એમને કહે છે કે તમારે મારા ધામમાં આવતા પહેલા તમારે આ પૃથ્વીનું સમ્રાટપણું સ્વીકારવું પડશે અને હજારો વર્ષો સુધી રાજ્ય કરવું પડશે. તો ભગવાન જે છે એ બહુ જ આપણી અંદર છે એટલે બધું જ જાણે છે. એટલા માટે આપણે હંમેશા ભગવાનથી કશું છુપાવવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. હવે ભગવાન જે છે 12માંથી લઈને 20મા શ્લોક સુધી એમના ભક્તમાં કયા કયા ગુણો હોવા જોઈએ એની વાત કરે છે.
બહુ જ મહત્વનું છે આ બધું. આ ગુણો એવા છે કે જે ગુણો જ્યારે વ્યક્તિ કૃષ્ણ તરફ ગતિ કરવાનું ચાલુ કરે છે ત્યારે સ્વાભાવિક રીતે એનામાં આવી જાય છે. અર્જુનના ઘણા ગુણો જોયા હતા આપણે અત્યાર સુધી. કયા કયા ગુણો હતા? કોણ બોલશે? હેન્ડ રેઝ કરો. અર્જુનના ઘણા બધા. અર્જુન તો સાચો ભક્ત છે, રાઈટ? અને એને ભગવાને શા માટે ગીતા કીધી એના ઘણા બધા કારણો આપણે જોયા હતા. કયા કયા કારણો જોયા હતા એના માટે હેન્ડ રેઝ કરવાનો છે. બહુ સરસ. જુઓ, જિજ્ઞેશ પ્રભુએ હેન્ડ રેઝ કરી દીધો છે. તો પહેલા 2 ગુણો જિજ્ઞેશ પ્રભુ બોલશે, બરાબર. બીજા 2 ગુણો વંદિતાજી બોલશે. ત્રીજા 2 ગુણો અમરીશ પ્રભુ બોલશે. અઘરું થતું જાય છે ને, કારણ કે પહેલા આગળ કોઈ બોલી જાય પછી નવા શોધવા પડે. બટ ધેટ્સ ઓલ રાઈટ. બોલો જિજ્ઞેશ પ્રભુ, અનમ્યુટ કરીને તમે બોલી શકો છો. અનસૂય વે એટલે અને એક બીજો અનગ. અનસૂય વે એટલે બંને તમે ગુજરાતીમાં પણ કહો. અહીંયા અમે બધાને પ્રોપર સંસ્કૃત યાદ ના આવે તો શું કરવાનું, એટલે તમારે એનું ગુજરાતી પણ કહેવાનું. અનસૂય એટલે અનસૂય વે એટલે ઈર્ષ્યા ના કરનારા. અને અનગ એટલે નિષ્પાપ. નિષ્પાપ. હરી બોલ. બહુ સરસ, બહુ સરસ. થેન્ક યુ. આટલું સરસ ફટાક દઈને જવાબ યાદ આવી જાય એ કૃષ્ણની કૃપા હોત તો જ શક્ય છે. તમારી ઉપર કૃપા છે. સરસ. વંદિતાજી, તમે કેમ હેન્ડ ડાઉન કરી દીધો? પ્લીઝ અનમ્યુટ કરો. ઈર્ષા નથી કરતો એ જ બોલવાનું હતું. હા, પણ એના ઉપર મારે આગળ પ્રશ્ન પૂછવાનો છે એટલા માટે. ક્યાંથી બોલો છો વંદિતાજી? મહુવાથી. મહુવાથી. ઓકે, સરસ. તો ઈર્ષા નથી કરતો. કોની ઈર્ષા નથી કરતો અર્જુન? ભગવાનની ઈર્ષા નથી કરતો. હા, સરસ. બહુ સરસ. ધન્યવાદ માટે. બહુ જ ધન્યવાદ. સરસ. એટલે આ પણ ખબર હોવી જરૂરી છે ને. હા, ઈર્ષા જનરલી આપણે બીજાની એટલા માટે કરીએ છીએ કારણ કે આપણને ભગવાન પ્રત્યે પણ ઈર્ષા હોય છે. એટલે જેવી આપણે ભગવાન પ્રત્યે ઈર્ષા બંધ કરી દઈએ ને બીજા કોઈના પ્રત્યે ઈર્ષા થાય નહીં. આપણને એમ લાગે ના મને તો કૃષ્ણજી પ્રત્યે ઈર્ષા નથી. ના, એમના પ્રત્યે ઈર્ષા ના હોત તો આપણે અહીંયા આવ્યા જ ના હોત, રાઈટ? કારણ કે આપણે ઇન્ડિપેન્ડન્ટલી કાંઈક ભોગવવું હતું, કાંઈક કંટ્રોલ કરવું હતું, કાંઈક માલિકીપણી રાખવી હતી. એટલા માટે આપણે અહીંયા આવવું પડે છે, રાઈટ? અમરીશ પ્રભુ, તમારો હેન્ડ હજી પણ રેસ છે એટલે તમારે બીજા ગુણ કહેવાના છે અર્જુનના. ભગવાનનો મિત્ર હતો. પછી આગળ તો આવી ગયા કે ઈર્ષા ને, પણ બીજું આપણે 10મા અધ્યાયમાં પણ ચર્ચા કરી હતી 14મા શ્લોકમાં કે એ સાંભળતો તો ને પરિપ્રશ્ને ના સેવાયા, એ રીતે પણ હતો. હા, ઓકે. ભગવાનનો મિત્ર હતો અને પ્રશ્ન બરાબર ઉપયુક્ત કરતો, યોગ્ય ઉપયુક્ત પ્રશ્ન કરતો હતો. બરાબર, સરસ. થેન્ક યુ. રોશનીજી, હરે કૃષ્ણ. તમે અનમ્યુટ કરીને કહેશો બીજા ગુણ તમને યાદ આવે તો? હા, એ ભગવાને કીધેલી વાતો કોઈ પણ શંકા કર્યા વગર માની લીધો હતો. હરી બોલ. આ ગુણ બધાને યાદ આવતો નથી જલ્દી. યસ, બધું એ તમે જે કીધું એઝ ઇટ ઇઝ હું સ્વીકારું છું, બરાબર ને? યસ. બીજું કઈ છે? બીજો કોઈ ગુણ એડ કરવાનો છે તમારે રોશનીજી? ના પ્રભુજી, એક આ જ હતું. આશી માતાજી એડ કરવા માંગે છે કે? હા, અલકા કોટેજા. કેટલા ગુણ થયા અમરીશ પ્રભુ? 5 તો થઈ ગયા. 5 થયા ને? હજી આપણે સાંભળીએ. યસ, અલકા કોટેચાજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો. શરણાગતિ સ્વીકારે છે પ્રભુની. ઓકે, સરસ. પ્રપન્નમ સાદી મામ ત્વામ પ્રપન્નમ. શરણાગતિ સ્વીકારે છે. સરસ, ધન્યવાદ. હજી ગોલ્ડીભાઈ સોની અનમ્યુટ કરતા હતા. એમને બી કંઈક આઈડિયા હોય તો કહી શકો છો ગોલ્ડીભાઈ. હરે કૃષ્ણ. તમારા બેકગ્રાઉન્ડમાં બહુ અવાજ હતો એટલે કદાચ તમે બંધ કરી દીધું છે. નો પ્રોબ્લેમ. ઘણા બધા ગુણો તમે બધાએ કીધા અર્જુનના. હા, બોલો. માર્કેટમાં લાગો છો એટલે અવાજ બહુ આવે છે. નો પ્રોબ્લેમ. તો એવી રીતે આપણે અર્જુનના ગુણો અત્યાર સુધી જાણ્યા છે અને હવે આપણે ભગવાનને આપણી પાસેથી કયા ગુણોની અપેક્ષા છે એ પણ આપણે સાંભળશું. અદ્વેષ્ટા, કોઈનો દ્વેષ કરતો નથી. જો બહુ જ મોટો વસ્તુ છે. આપણને સ્વાભાવિક રીતે આપણાથી કોઈની પાસે વધારે ધન આવે, આપણાથી વધારે સૌંદર્યવાન હોય, આપણાથી વધારે કીર્તિ આવે, આપણાથી વધારે શક્તિ હોય, આપણાથી વધારે બુદ્ધિ હોય તો સ્વાભાવિક રીતે આપણે એમનો દ્વેષ થાય છે, રાઈટ?
એ દ્વેષ જે બીજા કોઈનો ના કરીએ આપણે તો ભગવાનને બહુ પ્રિય છે. એટલે જો મારા મનમાં કોઈનો દ્વેષ આવતો હોય તો મારે ભગવાનને પાસે પહેલા તો કહેવું જોઈએ કે ભગવાન મને માફ કરો, ને હું એવું કોઈ જ કર્મ મન વચન કે કર્મથી ના કરું કે જેનાથી મારો દ્વેષ જે છે એ જેને કહેવાય કે એને પોષણ મળે. માત્ર દયાળુ મિત્ર અદ્વેષા સર્વભૂતાનામ મૈત્ર કરુણે એવ. કેવો મિત્ર? જીવ માત્રનો દયાળુ મિત્ર છે. પોતાને સ્વામી માનતો નથી. હું તો એમ કહું કે હું સ્વામી છું. મારી પાસે 3 પ્રોપર્ટી છે, એટલે 3 જગ્યાનો હું માલિક છું, અથવા તો હું મારા કુટુંબનો માલિક છું. રાઈટ? સ્વાભાવિક છે. આપણને એમ થાય કે હું માલિક છું ને માલિક કહેવામાં શું વાંધો છે? ના, કહેવામાં દુનિયાવી ભાષામાં કાંઈ વાંધો નથી, પણ જો એ મારી અંદર ઘર કરી જાય કે હું આ જે ધન છે, અથવા તો આ જે સોનું છે, આ જે જમીન છે, આ જે રિશ્તેદાર છે, એ બધાનો હું માલિક છું, જો હું એવું થઈ જાય તો આપણો જીવ એમાં જ અટવાઈ જાય અને આપણી આસક્તિ એમાં જ થાય. પછી આપણે મૈયાસક્ત મનાપાર્થ જે ભગવાને કીધું છે એ કરી શકીએ નહીં. આઈ મી એન્ડ માય, હું મને અને મારું આજ આપણે રાખીએ તો શું થાય? એક પેલી સરસ કથા આવે છે ને કે વ્યક્તિ જે છે બહુ ધનવાન હોય છે, મૃત્યુ પામે છે અને પછી પોતાના જ ઘરમાં એને ગરોળી બનીને આવવું પડે છે. કેમ? તો કે એની એટલી બધી આસક્તિ હોય છે ધન પ્રત્યે, ઘર પ્રત્યે, તો એને પાછું ખેંચી લાવે છે. બીજી યોનિમાં પણ એને પાછું આવવું પડે છે. રાઈટ? એટલે પોતાને સ્વામી ન માનીએ અને બધું જ ભગવાનનું છે ને ભગવાનની પાસેથી આપણે જરૂર પૂરતું લઈએ છીએ, એ ભાવના રાખીએ તો આપણે ભગવાનના વધારે પ્રિય બની શકીએ. મિથ્યા અહંકારથી રહિત. મિથ્યા અહંકાર એટલે કે સૌથી મોટો મિથ્યા અહંકાર શું છે? કોણ કહેશે? હેન્ડ રેસ કરી શકે? સૌથી મોટો મિથ્યા અહંકાર શું છે? તમારામાંના કોઈએ હાથ ઊંચો કરવાનો છે. ઓકે, મીનવાઇલ હું જોઈ લઉં. ઓહો, કેટલા બધા અનરીડ મેસેજ છે મારા. સોરી. હિંમત ચૌહાણ પ્રભુએ લખ્યું છે, કલ્પના રઘુજીએ લખ્યું છે, શરદ વ્યાસજીએ લખ્યું છે, કલ્પનાજી, પછી હાર્દિક ચૌધરીજી, ઓકે, લવ બારોટજી, એટેન્ટિવલી એન્ડ સબમિસિવલી. ઓકે, સરસ. તો કોણ કહેશે? શું પ્રશ્ન પૂછ્યો મેં અમરીશ પ્રભુ? મિથ્યા અહંકાર એટલે શું? હા, મોટામાં મોટો મિથ્યા અહંકાર કયો છે એ પ્રશ્ન છે. મિથ્યા અહંકાર એટલે શું એમ નહીં, મોટા અહંકાર કયો છે એ પૂછ્યો છે. બરાબર? યાત્રીજીને અનમ્યુટ કરો ને, ઇફ શી કેન ટેલ. બોલો યાત્રીજી. અનમ્યુટ છે. પ્રભુજી, મિથ્યા અહંકાર એટલે બધું જ હું કરું છું, તો આ બધું મારાથી સંચાલિત છે કે મારા વગર કઈ કામ ન થઈ શકે. ઇટ્સ કોલ્ડ મિથ્યા અહંકાર. ઓકે, ધન્યવાદ માતાજી, ધન્યવાદ. હા, બોલો પિયુષ પ્રભુ, તમે બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બેને કીધું એ વાત સાચી જ છે, પણ ટૂંકમાં જ્યાં આપણે હું વાપરતા હોય ને ત્યાં ઠાકોરજીની ઈચ્છા, અથવા આપણે કરશું ઠાકોરજી કરશે, એવી ટૂંકમાં આપણે વાત કરીએ ને, ઓટોમેટિક આપણામાં એ લેર આવી જાય. બરાબર? કે અમે તો કરી શકીએ, અમારા ઠાકોરજી ઈચ્છા હોય તો થઈ શકે. બરાબર? એટલે ક્યાંક અહંકારને કાપવાની વાત ઈ જ છે. મારી ચેમ્બરમાં પાછળ લખ્યું છે મેં, ઇદદ નમઃ ય મેરા નહીં, એ કુછ ભી મેરા નહીં. આપણે એ મૂકીને જવાનું છે, નક્કી કરી લઈએ ને, અહંકાર નથી એમ. સરસ સરસ. હરિબોલ. સરસ પિયુષ પ્રભુ. ચાલો, હજી પણ મારો જે પ્રશ્ન છે એનો જવાબ મારે જોઈએ છે. એટલે કે મોટામાં મોટો મિથ્યા અહંકાર કયો છે? જિજ્ઞેશ દરબાર પ્રભુ, બોલો. બસ મારો બી એ જ વ્યૂ હતો કે કોઈ પણ વાતમાં અહમ હોય એ કોઈ બી વસ્તુ ઓકે, ચાલો, પોતાના સેન્ટ્રિક હોય. હરે કૃષ્ણ. હા, હું આ શરીર છું, મે બી એ હોઈ શકે. મે બી નહીં, સાચું છે તમારું. હરિબોલ. બહુ સરસ, બહુ સરસ. આપણો સૌથી મોટો અહંકાર એ જ છે કે હું આ શરીર છું, અને એ છૂટવું બહુ અઘરું છે. જ્યાં સુધી આપણે આ શરીરને, મનને, આત્માને ભગવાનની સેવામાં ન લગાવીએ ત્યાં સુધી એ છૂટવું બહુ અઘરું છે. મને એવું જ લાગે કે હું આ શરીર છું. શરીરનો આનંદ એ મારો આનંદ છે. શરીરના માટે જે કંઈ પણ કરી શકું એ શ્રેષ્ઠ છે. ઇન્દ્રિય ભોગના સાધનો ઉપલબ્ધ કરાવી શકું, એટલું બધું ધન ભેગું કરું, એટલો બધો માલિક બનવું, એટલું બધું કંટ્રોલ કરું, તો એ જે છે મિથ્યા અહંકારનું મૂળ એ જ છે કે હું શરીર છું. રાઈટ? ચેટબોક્સમાં 3 જણાએ જવાબ લખ્યા છે.
આપણા શરીરના સ્વામી છીએ. રોશનીજીએ લખ્યું જ છે, હરિ બોલ રોશનીજી. એકચ્યુઅલી આપણે આત્મા છીએ. સકટનો ભાર શ્વાન તાણે, કલ્પના રઘુજી. હરિ બોલ. બહુ સરસ રોશનીજી અને કલ્પનાજી, બહુ સરસ. ચાલો, તો મિથ્યા અહંકારથી રહિત, સુખ અને દુઃખમાં સંભાવ. સુખ આવે તો બહુ ફૂલાઈ જઈએ, અને દુઃખ આવે તો કે આ ભગવાન મારી જોડે બધો જ અન્યાય કરી રહ્યા છે, મેં તો આખા જીવનમાં કોઈનું ખરાબ કર્યું નથી ને તોય મારી જોડે આવું કેમ થાય. તો એ સમભાવ ના કહેવાય. કોઈ પણ પરિસ્થિતિમાં જો આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કરી શકીએ તો એ સંભાવ કહેવાય. જે સહિષ્ણુ છે, આત્મસંતુષ્ટ, જે મળ્યું એમાં સંતોષ. એવું નહીં કે ના હજી મને વધારે, મન ને બુદ્ધિમાં એ જ ચાલતું હોય, રાત્રે ઊંઘે તો પણ એ પૈસા ગણાતા હોય, રાઈટ? એવું નહીં. આત્મસંતુષ્ટ, આત્મસંયમી, દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન ને બુદ્ધિ સ્થિર કરી ભક્તિ જ પરાયણ રહે છે. અને આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. અહીંયા આગળ જે ફોટો છે, કોનો ફોટો છે અને શું ચાલી રહ્યું છે એના વિશે કોણ શોર્ટમાં સમજાવશે? હરે કૃષ્ણ. બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ ફોટો છે. અહીંયા આગળ જે પાત્ર છે એ પાત્રના નામ કહેવાના છે અને પછી જે ઘટના છે એ કહેવાની છે. આમાં તો ઓછામાં ઓછા એમ કહેવાય ને કે 1 ડઝન હેન્ડ રેસ થઈ જવા જોઈએ. 1 ડઝન, ઓછા નહીં. એટલું સિમ્પલ અને એટલું મને એમ કહેવાય કે બધાને ખબર હોય એવી આ ઘટના છે. થોડુંક નજીકથી જોશો, કોઈને એમ હોય કે ના ના જરા મજા ખબર નથી પડતી, તો એ થોડુંક ધ્યાન રાખશો તો ખબર પડી જશે. અડધો ડઝન પણ નથી થયા, ડઝન તો જવા દો. થયા હવે 9 આયા ને 2 ચેટ બોક્સ માં આવી ગયા. અચ્છા, એ ચેટ બોક્સ માં નતું લખવાનું, તમે બધા લખી રહ્યા છો. 9, only 9 પ્રભુ? 9. ઓકે. કોઈ એવું છે કે જે અત્યાર સુધી ક્યારેય ના બોલ્યું હોય? હા, 10 થયા. ઉપેન પ્રભુએ 10 ડબલ ડિજિટમાં પહોંચાડી. થેન્ક યુ પ્રભુ. સરસ. તો કોણ હજી નથી બોલ્યું? હરે કૃષ્ણ. જે ના બોલ્યું હોય એવું તો કોઈ છે જ નહીં, બધા બોલેલા જ છે. અને મને આશ્ચર્ય થાય છે કે આ ધવલ પોથીવાલા પ્રભુ, દેવ પટેલ પ્રભુ, હાર્દિક ચૌધરીજી, તમને ખબર ના હોય એવું બને જ નહીં. હું એવું માની જ નથી શકતો તમને ખબર ના હોય. તમે બધા કેમ હાથ ઊંચો નથી કરતા? અતુલા પ્રકાશજી, બેલા શાહજી, કોઈનો હાથ ઊંચો નથી. હું પૂછું નહીં એનો મતલબ એવો નહીં કે તમારે હાથ ઊંચો નહીં કરવાનો. અને આ ફોટો કઈ એવો કોમ્પ્લિકેટેડ ફોટો છે? હેન્ડ રેસ કર્યો છે પ્રભુજી. કર્યો છે તમે? હું તો નીચે જ જોઉં છું. ઉપર તમારું બીજું આઈડી પણ છે કે? ડઝન થઈ ગયા હવે થઈ ગયા. હા, હિંમત ચૌહાણ પ્રભુએ પણ હાથ ઊંચો કરી દીધો છે. સરસ. ચાલો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12. હા, થઈ ગયા છે. ચાલો, હવે આપણે આજે કોઈએ ના બોલ્યું હોય એવા જ વ્યક્તિને આપીએ આપણે, તો એ આપણને સમજાવી દેશે કે આ ફોટામાં શું છે. વિલાસ વિસ્ફુતે પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. સમજાવો ને પ્રભુ, શું છે આ ચિત્રમાં? કોણ કોણ છે? પહેલા તો એ અવાજ જ નથી આવતો તમારો, મ્યુટ થઈ ગયા પાછા. આ ચિત્રમાં કૃષ્ણ સુદામાના પગ ચરણ ધોઈ છે જયારે એમને મળવા જાય છે ને ત્યારે. અને સત્યભામા અને રૂકમિણી એ પંખો એ કરે છે, મતલબ સેવા કરે છે. સેવા કરે છે. અદ્ભુત, અદ્ભુત, બહુ સરસ. ધન્યવાદ. હરે કૃષ્ણ. અને હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કેટલું સુંદર દ્રશ્ય છે નહીં? અને હા, જુઓ, જવાબમાં આપી દેવા વાળા ઘણા બધા છે. લો, ચેટ બોક્સમાં તમારી વાત સાચી છે કે અમરીશ પ્રભુ પેપર તો ફૂટી ગયું. હા, હિંમત ચૌહાણ પ્રભુ, રોશની માલીજી, હાર્દિક ચૌધરીજી, ઉપેન નાથવાનીજી, હિના ઠક્કરજી, પિન્ટુભાઈ અમદાવાદથી. વાહ ભાઈ વાહ, સરસ. ચાલો, દેટ મીન્સ કે આપણે 1 ડઝન નહીં 1.5 ડઝન લોકોને ખબર છે. સુદામાજી છે એ પોતાના મિત્ર પાસે આવે છે અને પહેલા તો આવતા જ નતા આવતા. એમની પત્ની બહુ વિનંતી કરે છે કે તમે જાઓ ને એમની પાસેથી કઈ લઈ આવો. છોકરા ભૂખે મળે છે કે ના. સમ દુઃખ સુખ, સુખે ક્ષમી. બરાબર, સુખ અને દુઃખમાં સમ છે. પછી એમની પત્ની કહે છે કે તમે દર્શન તો કરી આવો, તમે એમના આટલા મોટા ભક્ત છો તો તૈયાર. હા, હું કઈ માગીશ નહીં હો કે હા, હું તમે માગતા નહીં, ખાલી તમે જાઓ કે.
અને એમને ખબર હતી કે ભગવાન પાસે જશે તો ખાલી હાથે તો આવવાના છે જ નહીં. ભગવાન કોઈની પાસેથી કશું મફતમાં લેતો નથી. આપણે 3 વાર રિપીટ કર્યું હતું, બરાબર ને? તો સુદામાને લઈ જવા માટે પડોશમાંથી એ પેલા પૌવા માંગી લાવે છે, રાઈટ? અને ભગવાન માટે જાય છે. ત્યાં આગળ ભગવાન કેવું સ્વાગત કરે છે, પોતાના સિંહાસન પર બેસાડ્યા છે, એમના ચરણ ધોવે છે, રૂકમિણીજી પંખો નાખે છે, બધી રાણીઓ આમ જોઈ રહ્યા છે કે આવું કોણ આવ્યું છે, આવું કોણ છે જેના ભગવાન ચરણ ધોવે છે? ભગવાન એની પાછળ ગાંડા થઈ ગયા છે. આવું કોણ છે? ભગવાન એમના ભક્ત પર કેટલો પ્રેમ રાખે છે. અર્જુનના માટે પ્રેમ રાખીને એના સારથી બની ગયા. ગઈકાલે આપણે વાત થઈ હતી, યુધિષ્ઠિરના પ્રેમ રાખીને શું કર્યું હતું? કોણ કહેશે? યુધિષ્ઠિર માટે શું કર્યું ભગવાને? શાંતિદૂત બન્યા. હા, તમે ભૂલી ગયા. ઓકે, આપણી સિસ્ટમ બહુ ફિક્સ છે, એન્ડ્રેસ વાળી. ઓકે, શાંતિદૂત બની ગયા, બહુ સરસ. પણ આટલું ફટાક દઈને યાદ આવવું એ પણ કૃપા છે કે શાંતિદૂત બની ગયા, હે ને? તો એવી રીતે ભગવાન જે છે હંમેશા સેવા કરવા માટે તૈયાર રહે છે. જે કોઈને કષ્ટ આપતો નથી, અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, સુખ દુઃખમાં ભય ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો ભક્ત મને બહુ પ્રિય છે. આ ઘટના છે ભગવાનના ભક્તની ઘટના છે. કેવી રીતે સુખ દુઃખમાં સમાન રહે છે, કેવી રીતે અસ્વસ્થ થતો નથી, એની આ ઘટના છે. રાજા ચિત્રકેતુનું ઘટના શ્રીમદ ભાગવતમમાં આવે છે. મહારાજ ચિત્રકેતુ જે હતા એ ભગવાનના અનન્ય ભક્ત હતા. અને નારદજીની કૃપાથી એમને, ગુરુ કૃપાથી એમને ભગવાનની ભક્તિ કરવાની, સાધના કરવાની વિધિની પ્રાપ્ત થાય છે. અને ગુરુના આદેશ પ્રમાણે ભગવાનની સાધના કરવાથી એમને ભગવાનના સાક્ષાત દર્શન થાય છે. ભગવાનના દર્શન થાય છે અને દર્શન કર્યા પછી ભગવાન તો અલોપ થઈ જાય છે, પણ ભગવાન એને ખૂબ શક્તિ પણ આપે છે અને એ એવું સરસ સામ્રાજ્ય સ્થાપે છે અને સિદ્ધ લોકમાં એનો નિવાસ થાય છે. અને એની પાસે એક એવું પ્લેન હોય છે, પ્લેન એટલે વિમાન, કે વિમાન આખા નગર જેવું. જેવી રીતે આપણે કરદમ મુનિની વાત આવે ને, કરદમ મુનિ એવું પ્લેન બનાવ્યું હતું કે એક ગ્રહથી બીજા ગ્રહમાં જઈ શકે. અને એ પ્લેનની અંદર જ મોટા મોટા સરોવર, સ્નાનાગાર, મોટા મોટા જેને કહેવાય કે બગીચાઓ, અને ઓપન ટુ એર. એવું નહીં, આપણે તો અહીંયા આગળથી થોડા ઊંચે જઈએ એટલે શ્વાસ લેવામાં તકલીફ પડે, એટલે પ્લેનમાં પેલી પ્રેશરાઇઝ એરની વ્યવસ્થા કરવી પડે કે એટમોસ્ફેરિક એર મળે તમને, બરાબર? કારણ કે ઉપર તો હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય. પણ આ તો બધા દૈવી વિમાન, સરસ ખુલ્લા મજાના ફર્સ્ટ ક્લાસ. તેની પાસે આવું વિમાન હતું ને તે એક લોકમાંથી બીજા લોકમાં ભ્રમણ કરતો હતો. આવી રીતે ભ્રમણ કરતા કરતા એક દિવસે કૈલાસમાંથી પસાર થાય છે. અને કૈલાસમાં શિવજી જે છે એ ભાગવતમની કથા કરી રહ્યા હોય છે. અને શિવજી જયારે કથા કરે ત્યારે કોણ સાંભળવાના આવે? શિવજી કોણ છે? વૈષ્ણવાનામ યથાસંભો. બધા જ ભક્તોમાં, બધા જ વૈષ્ણવોમાં સૌથી શ્રેષ્ઠ એવા શિવજી. અને એ કથા કરે છે એટલે નારદજી સમેત બધા જ ઋષિ મુનિઓ, મહર્ષિઓ, બધા જ સિદ્ધો એ સાંભળવા માટે બેઠા હોય છે. અને માતા પાર્વતી જે છે એમના ખોળામાં બેઠેલા હોય છે. હવે કથા ચાલી રહી છે, શિવજી સરસ કથા કરી રહ્યા છે અને બધા સાંભળવા ધ્યાનથી અને શરણાગતિથી સાંભળી રહ્યા છે. ચિત્રકેતુનું પ્લેન જ્યારે, વિમાન જ્યારે ત્યાં આગળ આવે છે ત્યારે ચિત્રકેતુ દર્શન કરે છે શિવજીના અને પાર્વતીજીના. અને ચિત્રકેતુ જે છે એ હાસ્ય કરે છે, મલકાય છે. એ માટે મલકાય જે છે એટલા માટે કે જ્યારે શિવજી જેવા મહાન ભક્ત ભાગવતમની કથા કરે છે ને ખોળામાં પત્નીને કે પાર્વતીજીને બેસાડ્યા છે, તો એનાથી શું ઉદાહરણ મળે? બીજા લોકો તો જે છે એમની પાસે સારા સારનો વિવેક નથી, તો આ જોઈને એ લોકો અનુકરણ કરે તો શું થાય? એવું એને અમુક વિચારો આવે છે મનમાં. એટલે સ્માઇલ કરે છે, હસે છે. અને એનું જે હાસ્ય જે છે એ પાર્વતીજીથી સહન નથી થતું. પાર્વતીજી જે છે બહુ જ ગુસ્સે થાય છે. એકચ્યુઅલી એના હાસ્યથી, ચિત્રકેતુના હાસ્યથી સભામાં બેઠેલા સાંભળવા વાળા બીજા બધાને કાંઈ નથી થતું. શિવજીને પોતાને પણ કાંઈ નથી થતું, કારણ કે બધાને ખબર હોય છે કે ચિત્રકેતુ ભગવાનનો અનન્ય ભક્ત છે અને એ ખોટી રીતે સ્માઇલ કરે નહીં, હશે નહીં ખોટી રીતે, રાઈટ?
એટલે એ પોતાના એમાં કાર્યમાં મગ્ન છે, કીર્તન અને શ્રવણમના. પણ માતાજીને ગુસ્સો આવે છે. માતાજી કહે છે કે તને હું શ્રાપ આપું છું કે તત્કાળ ઇમિડિયેટલી રાઈટ નાઉ તું દૈત્ય યોનિમાં જન્મ લે, અસુર બની જાય. અને આવો જબરજસ્ત શ્રાપ મળવા છતાં ભગવાનનો ભક્ત કેવો હોય છે, અસ્વસ્થ થતો નથી. તમે જુઓ કે આટલું મોટું સામ્રાજ્ય છે એની પાસે, સિદ્ધ લોકમાં જન્મ છે, આટલું જાહો જલાલી છે એની, અને એને તરત જ અસુર તરીકે જન્મવું પડે છે. એક સેકન્ડનો પણ વ્યય કર્યા વગર એ તરત જ પ્રણામ કરે છે અને કહે છે માતા, તમારો શ્રાપ જે છે હું માથા પર ચડાવું છું. કારણ કે જીવનમાં જે કંઈ પણ થાય છે એ આપણી મરજીથી નહીં, આપણા પૂર્વ કર્મોના કારણે, નિયતિના કારણે થાય છે. અને મારા પ્રભુની એ જ ઈચ્છા હશે તો હું એના માટે તૈયાર છું. અને શિવજી જે છે પાર્વતીજીને કહે છે, જો ભગવાનના ભક્ત કેવા હોય છે કે ગમે તે પરિસ્થિતિમાં એ અસ્વસ્થ નથી થતા, એ જ આનંદ સાથે, એ જ ચિત્ત સાથે એ ત્યાંથી વિદાય લે છે. એટલે આવો ભક્ત જે હોય છે, ભગવાન કહે છે મને બહુ પ્રિય છે. આગળ એની બહુ સરસ ઘટના આવે છે. ચિત્રકેતુ જે છે ભાગવતમમાં આવે છે, વૃત્રાસુર બનીને જન્મે છે. અને વૃત્રાસુર એટલો જબરજસ્ત અસુર હોય છે, જ્ઞાની પણ એટલો. જયારે ઇન્દ્ર સાથે એની લડાઈ થાય છે ત્યારે એવા એ ભગવાનની સ્તુતિઓ બોલે છે તો ઇન્દ્રને શરમ આવે છે કે હું દેવ છું કે, અથવા તો એ દાનવ છે કે હું દાનવ છું, એમ, અથવા હું દેવ છું કે એ દેવ છે. શ્રી ગૌર નિતાય કી જય. તો એ ખૂબ જ જેને કહેવાય આશ્ચર્ય પામે છે કે આ કેવી સ્તુતિઓ, ખરેખર આ સાચો ભક્ત છે. અને ભગવાનની ખરેખર એવી વ્યવસ્થા હોય છે કે એ તુરંત જો આવી કઈ સારી પરિસ્થિતિમાં હોય તો જલ્દીથી એ આવી ના શકે, એ ભગવાન પાસે ન જાય એમના ધામમાં. એટલે એને અસુર બનાવ્યો છે. અને અસુર બનીને એ જે છે એ એનો વધ કરવા માટે પછી ઇન્દ્રને વજ્ર આપવામાં આવે છે અને વજ્રથી એનો વધ કરે છે અને ભગવાનની પાસે પાછો જાય છે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આટલું મોટું ભાગ્ય બદલવા છતાં પણ એને જેને કહેવાય કે અસંતોષ થતો નથી. 6ઠ્ઠા સ્કંદમાં જ આ વાર્તા આવે છે. નારાયણ પર સર્વે ન કુતશ્ચન બિભ્યતિ સ્વર્ગાપવર્ગ નરકેસ્વ અપી તુલ્યાર્થ દર્શિના. ભગવાન નારાયણની સર્વોચ્ચ વ્યક્તિત્વની ભક્તિ સેવામાં રોકાયેલા જીવો જીવનની કોઈ પણ સ્થિતિથી ક્યારેય ડરતા નથી. તેમના માટે સ્વર્ગીય ગ્રહો, મુક્તિ અને નરક બધા એક સમાન છે. આવા ભક્તોને ફક્ત ભગવાનની સેવામાં જ રસ હોય. કેન યુ ઇમેજિન? ભગવદ્ ગીતાના શ્રવણમ મનનમથી આપણને શું ફાયદો થાય છે, કેટલી સ્ટ્રેન્થ મળે છે, કેટલી શક્તિ મળે છે. જરૂર આ 15મા જે શ્લોક છે ભગવદ્ ગીતાનો, એનો આપણે વારંવાર અધ્યયન કરવું જોઈએ અને આપણે એમાંથી પ્રેરણા લેવી જોઈએ. એને કોઈ પણ સંજોગોમાં એને કષ્ટ થતું નથી, ચિંતા થતી નથી કે વિચલિત થતો નથી. એ ચોક્કસ એનું કામ કરશે, એવું નહીં કે એને કષ્ટને ઓછું કરવાનો એ પ્રયત્ન નહીં કરે મે બી, અથવા તો પોતાનું જીવનને ઇમ્પ્રૂવ કરવાનો પ્રયત્ન નહીં કરે. એ કરશે પણ એના માટે એ મેઇન વસ્તુ હોતી નથી, માટે વિચલિત થતો નથી. નહીં તો કોરોના આવે અને કેટલાય મોટા મોટા લોકો, ઇવન સમ ઓફ ધ ફિલ્મ સ્ટાર, દે ડીડ સુસાઇડ, રાઈટ. ગમે તેવી પરિસ્થિતિ હોય એને સહન કરવાની શક્તિ જ્યારે આપણે ભગવદ્ ગીતા સમજીએ છીએ ત્યારે એમાંથી મળે છે. મારો ભક્ત જો સામાન્ય કાર્યકલાપ પર આશ્રિત નથી, શુદ્ધ છે, દક્ષ છે. દક્ષ એટલે એકદમ જેને કહેવાય ને કે મિટિક્યુલસ મેનેજમેન્ટ હોય તો એટલું પરફેક્ટ મેનેજમેન્ટ કરે કે કોઈ પણ વાતમાં ચલાવી ના આવે. નામાનિષ્ઠા પ્રભુ અત્યારે રોજના 100 ક્લાસ ચાલે છે, રાઈટ. હાઉ ડિમાન્ડિંગ, આઈ મીન ઇચ એન્ડ એવરીથિંગ. હવે આમ કરો. એવરી ટાઈમ હી વિલ ટ્રાય ટુ ઇમ્પ્રુવ, એવરી ટાઈમ હી વિલ ફાઇન્ડ આઉટ સમથિંગ એલ્સ, કે આમ કરીએ, આમ કરવાથી આમ થશે. દક્ષ, એકદમ દક્ષ, રાઈટ. જે કંઈ પણ પૈસા આવે એનો હાઉ ઇટ કેન બી યુઝડ ઇન ધ સર્વિસ ઓફ શ્રી રાધા ગોવિંદા, ઓલવેઝ ટ્રાઇંગ ટુ ડુ ધેટ. જે નવા લોકો આવે છે કેવી રીતે એમને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા માટે પ્રેરણા આપી શકાય, કેવી રીતે એમનું જીવન પાવન થાય, કેવી રીતે એમને ભક્તિનો માર્ગ મળે અને કેવી રીતે ભગવદ્ ગીતાનું જ્ઞાન એમના જીવનમાં ઉતરે. આખો દિવસ એ જ વિચાર હોય. દક્ષ, પણ દક્ષ એકદમ જે કંઈ પણ મેનેજમેન્ટ હોય, પરફેક્ટ મેનેજમેન્ટ, નથિંગ મોર નથિંગ લેસ. જેટલું જોઈતું હોય એનાથી વધારે પણ નહીં, ઓછું પણ નહીં, વહેલા પણ નહીં, મોડા પણ નહીં, રાઈટ. જસ્ટ ઇન ટાઈમ. એવરીથિંગ હેઝ ઇટ્સ પ્લેસ, અ પ્લેસ ફોર એવરીથિંગ, રાઈટ. બધું જ. સો એવો ભક્ત હોય છે અને ભગવાન કહે છે
કોઈ ફળને માટે પ્રયત્નશીલ રહેતો નથી. રાઈટ, આપણે વાત થઈ હતી કે પ્રભુ નામનિષ્ઠ પ્રભુ left the job of Infosys. He could have been earning by maybe crores of rupees, but left it. કોઈ ફળ માટે પ્રયત્નશીલ હોતા નથી. આપણે બધા શું કરી શકીએ? આપણને જે કામ છે, જે જવાબદારી છે, આપણે કરવાની છે, પણ એ કરતા કરતા આપણે એવું ન વિચારીએ કે હું આ પૈસા માટે કરું છું કે ઇન્દ્રિય તૃપ્તિ માટે કરું છું. જે કંઈ પણ કૃષ્ણ આપશે હું સ્વીકાર કરીશ અને એમાંથી મારે જોઈતું હોય એટલું હું લઈશ, બાકીનું કૃષ્ણ માટે ઉપયોગ કરી શકીશ. રાઈટ, સો એ ભાવના સાથે આપણે કરીએ તો ભગવાન કહે છે તે મને અત્યંત પ્રિય છે. આ ફોટો છે સુદામાનો ફોટો છે. રાઈટ, એમના પત્ની એમને કન્વિન્સ કરે છે કેટલાય દિવસો સુધી, માત્ર એમને કન્વિન્સ કરવામાં કે તમે કૃષ્ણને મળવા જાઓ. પહેલા તો ના પાડી દે છે, પણ જયારે એવું કે છે દર્શન કરી આવો ત્યારે તૈયાર થાય છે. જે કદી હર્ષ પામતો નથી, બહુ મળી ગયું તો બહુ ખુશ થઈ ગયા, અને કંઈક મોટું ગુમાવી દીધું તો શોક કરે, એવી રીતે નહીં. જો અહીંયા આગળ ફોટો છે, આ કોનો ફોટો છે કોણ કહેશે? ચાલો હેન્ડ રેસ કરવાનો છે. બોલી ના જતા કે લખી ના નાખતા. ઓકે, ચેટ બોક્સમાં પણ ના લખતા. હા, જો ફટાફટ ફટાફટ આટલા બધા હેન્ડ રેસ થાય ને તો ઉત્સાહ વધે. 5 જણાનો હેન્ડ રેસ થઈ ગયો છે. શેનો ફોટો છે અને એના વિશે બોલવાનું છે. 1 2 3 4 5 6 7 8 9 10. હા, 10 ગણું એમાં અડધો ડઝન થઈ ગયા છે. ચાલો અતુલાજી બોલો તો. હાર્દિક ચૌધરી પણ 7 થયા. બોલો બોલો. પ્રહલાદ છે. હા, અને આ શ્લોકને અનુરૂપ શું અહીંયા આગળ દ્રશ્ય દેખાય છે? પ્રહલાદ મહારાજ છે. સાચી વાત છે તમારી, બહુ સરસ. એ કદી ડરતા નથી, કદી હર્ષ નથી કરતા, કદી શોક નથી કરતા કે અરે. વાહ, બહુ સરસ, ધન્યવાદ. હાર્દિકજી બોલો. હાર્દિકજી, એમને કોણ આ કષ્ટ આપી રહ્યું છે? જી પ્રભુજી, આ જે આજુબાજુ બધા છે, હા, ચિત્રમાં દેખાય છે, કષ્ટ આપે છે. ઓલા કીધું માતાજી એ જ. હા, તો એ કોણે મોકલાયા છે? એ બધા એમના પિતાજી. હા, એમના પિતાજી. પોતાનો પિતા કે જે એકચ્યુઅલી રક્ષણ કરવા માટે હોય બાળકનું, એ 5 વર્ષના બાળકના પ્રાણની પાછળ પડ્યો છે. બોલો, આવી ખરાબ પરિસ્થિતિ તો કોની હોય? આપણા મને કોઈની કદાચ આટલી ખરાબ પરિસ્થિતિ ના હોય. રાઈટ, અને છતાંય 2 હાથ જોડીને જો એમનું ધ્યાન શેમાં છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આવો ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. હોલિકા દહન વખતે પોતાની ફોઈના ખોળામાં બેઠા છે, પણ ધ્યાન એમનું શેમાં છે? ભગવાનના નામ જપમાં છે. રાઈટ, શત્રુ મિત્ર સાથે સમાન, માન અપમાન, ઠંડી ગરમી, સુખ દુઃખ, કીર્તિ અપકીર્તિમાં સંભાવ, દુસંગથી સદા અળગો. આ બહુ મોટી વાત છે. નહીં તો આજકાલ આપણને દુસંગ બહુ મળી રહે છે. સદા મૌન ધારણ કરે, જે મળે એનાથી સંતોષ રહે, ઘરની પરવા ન કરે, જ્ઞાનમાં દ્રઢ રહે અને ભક્તિમાં સંલગ્ન રહે. આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. આ ઘટના છે અમરીશ મહારાજની ઘટના છે. આપણા જે અમરીશ પ્રભુ જે છે, એમનું નામ જેમના ઉપરથી છે એ અમરીશ મહારાજ. અમરીશ મહારાજ જે છે, એમની ખ્યાતિ બધા જ લોકોમાં પ્રસરી ગઈ હતી. બહુ જ મોટા ભક્ત હતા, રાજા સમ્રાટ હતા. સમગ્ર જેને કહેવાય કે પૃથ્વીના સમ્રાટ હતા, અને રાજા હોવા છતાં એટલું ભક્તિ કરતા તો બધા એમનું નામ બહુ જ લે. તો દુર્વાસા મુનિ નામ તો સાંભળ્યું હશે. બહુ જોરદાર, જેને કહેવાય અતિશય ક્રોધ વાળા, શિવજીનો રુદ્રનો એક અંશાવતાર ગણાય એવા દુર્વાસા મુનિ. એમને થયું કે હું આટલું તપ કરું છું તો મારા કરતા અમરીશનું નામ કેમ વધારે છે? એટલે એકવાર તેમને થયું કે લાવ એની પરીક્ષા લેવા દે. એટલે 12ના દિવસે એને ત્યાં જાય છે. એકાદશી પૂરી થાય એટલે 12ના દિવસે આપણે શું કરવાનું હોય? ઉપવાસ તોડવાનું હોય. તો એ અમરીશ રાજા પાસે જાય છે. અમરીશ રાજા એમનું બહુ હૃદયપૂર્વક સ્વાગત કરે છે. આવો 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 ઋષિરાજ, તમે ક્યાંથી મારા ત્યાં? ચાલો આજે આપણે સાથે પારણા કરીશું. રાઈટ, ઉપવાસ તોડીશું. તો દુર્વાસા મુનિ કહે છે કે હું સ્નાન કરીને આવું નદીએ, ત્યાં સુધી તું રાહ જોજે. તો કે સારું. સ્નાન કરવા જાય છે, આવતા જ નથી જાણી જોઈને. અને ઉપવાસ તોડવાનો એક સમય હોય. રાઈટ, તમને બધાને ખ્યાલ હશે. તમે જે સ્થળે રહેતા હો એ સ્થળના પ્રમાણેનો સમય હોય. એટલે રાજાનો સમય જઈ રહ્યો હતો, અને પછી જો એ સમયમાં ઉપવાસ ના તોડે તો કે મારું વ્રત જે છે ભંગ થાય. તો એ બધા મંત્રીઓને બોલાવે છે કે શું કરવું? મંત્રી કે રાજા તમે જ વધારે દક્ષ છો, તમે જ નક્કી કરો. રાજાને ભગવાન આઈડિયા આપે છે
કે હું ભગવાનનું ચરણામૃત લઈ લઉં તો મારો ઉપવાસ પણ તૂટી ગયો ગણાય અને મેં ખાધું પણ નથી એવું પણ ગણાય. એટલે ચરણામૃત લઈ લે છે. અને દુર્વાસા મુનિને તો એ તો અંતર્યામી હોય છે, એમને ખબર પડી જાય છે કે આને મારી ગેરહાજરીમાં ઉપવાસ કેમ તોડી નાખ્યો. અને એ તો ગુસ્સે થતા થતા આવે છે કે તને બધા આગળ મોટો ભક્ત કહે છે પણ તારામાં બિલકુલ પ્રમાણ ભાન નથી. તારા ઘરે આવેલા અતિથિનું પણ તું રાહ નથી જોતો. તારે તું તો મૃત્યુને જ પાત્ર છે. અને એમ કરીને પોતાની જટામાંથી એક વાલ તોડીને આમ જમીન પર ધડામ દઈને પછાડે છે. અને એમાંથી એક મોટો રાક્ષસ ઉત્પન્ન થાય છે. અને એ રાક્ષસને આદેશ આપે છે કે આ અમરીશ જે છે એને મારી સાથે આપેલા વચનનું ભંગ કર્યું છે, એને હાલ ને હાલ અહીંયા જ મૃત્યુદંડ આપ. અને અમરીશ મહારાજ જે છે, જે રીતે આગળ ચિત્રકેતુ બિલકુલ અસ્વસ્થ નથી થતો એવું જોયું આપણે, ધ્રુવ મહારાજ અસ્વસ્થ નથી થતા એ જોયું, એવી રીતે અમરીશ મહારાજ પણ અસ્વસ્થ થયા વગર આંખો બંધ કરીને ભગવાનનું નામ લે છે અને કહે છે કે પ્રભુ, જો તમારી આ જ ઈચ્છા હોય કે આજ મારા જીવનનો અંતિમ ક્ષણ છે, હું આ અંતિમ ક્ષણે તમને યાદ કરું છું, તમને પ્રણામ કરું છું, આઈ એમ રેડી ફોર ધેટ. રાઈટ? કેન યુ ઇમેજિન? એવી પણ વ્યક્તિ હોય કે એમ કે હું મૃત્યુ માટે તૈયાર છું. જો તમારી આ ઈચ્છા હોય કે મારે અત્યારે મરવાનું છે તો હું તૈયાર છું. અને ત્યાં જ ભગવાનનું ચક્ર જે છે ખટખટ કરતું આવે છે અને પેલા રાક્ષસનું ગળું કાપી નાખે છે ત્યાં છે. અને એટલેથી અટકતું નથી, એ ચક્ર જે છે દુર્વાસા મુનિની ગળું કાપવા માટે જાય છે. દુર્વાસા મુનિ તો ભાગે છે ત્યાં આગળ, એમની પાસે બહુ શક્તિઓ હતી. સીધા એ જાય છે શિવલોકમાં, એટલે કે કૈલાસ ઉપર. શિવજીને કહે છે આ સુદર્શન ચક્રથી મને બચાવો. શિવજી કહે છે કે પ્રભુ સોરી, પણ આ બાબતમાં મારું કઈ ચાલે નહીં. ત્યાંથી જાય છે બ્રહ્મલોકમાં, બ્રહ્માજી પાસે. બ્રહ્માજીને કહે છે કે આ સુદર્શન ચક્રથી બચાવો. બ્રહ્માજી કહે છે કે મારું પણ કાંઈ ના ચાલે આમાં. એટલે ત્યાંથી જાય છે સીધા વૈકુંઠમાં, સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં પહોંચી ગયા. એટલું બધું એમનો પાવર હતો. સીધા વિષ્ણુજી પાસે કે પ્રભુ મને બચાવો આ તમારા સુદર્શન ચક્રથી. અને આશ્ચર્યની વાત તો એ છે કે વિષ્ણુજી પણ ના પાડે છે કે મારા જે ભક્તો જે છે ને, હું એના કંટ્રોલમાં છું. આ સુદર્શન ચક્ર મારાથી પણ ના રોકાય. તમે પાછા અમરીશ મહારાજને પૂછી જુઓ, જો એ દયા કરે તો કદાચ તમે આનાથી બચી શકો. અને દુર્વાસા મુનિને ભાન થાય છે કે ભગવાન ના ભક્તો કેટલા મહાન હોય છે. સીધા ત્યાં પહોંચે છે અને દુર્વાસા મુનિ એને કહે છે કે મહારાજ મને બચાવો, ભૂલ થઈ ગઈ. અમરીશ મહારાજ એટલા જ નમ્ર છે કે ના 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 ના, તમારાથી કાંઈ ભૂલ ના થાય, ભૂલ મારાથી થઈ હશે. એ આંખો બંધ કરીને ફરીથી પ્રાર્થના કરે છે કે મેં મારા જીવનમાં એક ક્ષણ માટે પણ હૃદયપૂર્વક જો ભગવાન તમારી સેવા કરી હોય, તમારું નામ લીધું હોય, તો આ સુદર્શન ચક્ર હાલ ને હાલ અહીંયાથી જતું રહે. પોતાનું બધું પુણ્ય, પોતાની ભક્તિ આખી તોલે મૂકી દીધી. બોલો, એ પણ એને બચાવવા માટે કે જે એમના પ્રાણ લેવા માટે આવ્યો હતો. આવા હોય છે ભક્ત ભગવાનના. શત્રુ અને મિત્ર સાથે સમાન રીતે વર્તે છે. રાઈટ? માન અપમાનમાં એમનું અપમાન થયું તો પણ સમાન હતા. દુઃખમાં, સુખમાં, કીર્તિમાં, અપકીર્તિમાં બધામાં સમભાવ. એવા છે ભક્ત. અને દુર્વાસા મુનિને મુક્તિ મળે છે સુદર્શન ચક્રથી અને ખૂબ જ એમના ગુણગાન કરે છે અને ત્યાં આગળ એ પાન કરે છે. તો આ ઘટના બતાવે છે કે ભક્તો કેવા હોય છે. પરંતુ જેઓ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે, 20મો શ્લોક અત્યંત મહત્વનો શ્લોક, કે આ બધા ગુણો આપણને એમ થાય કે આપણામાં ક્યારે આવશે, તો ભગવાન રસ્તો પણ બતાવે છે. ये तु धर्म्यामृतम मिदम यथोक्तम पर्युपासते श्रद्धाना मत परमा भक्ता भक्तास्ते अतीव मे प्रिया. श्रद्धाना मत परमा भक्तास्ते अतीव मे प्रिया. તો આવો ભક્ત જે છે મને અત્યંત પ્રિય હોય છે. એટલે ભક્તિ યોગમાં જેમ આગળ વધીએ સ્વાભાવિક રીતે આ બધા ગુણો વિકસે છે. અહીંયા આગળ જે ફોટો છે કોનો છે? જૂની બેચના પાર્ટિસિપન્ટ છે, ખાસ જવાબ આપવાનો છે. આ ફોટો કોનો છે? યસ, શરદ વ્યાસ પ્રભુ, પિન્ટુભાઈ એમને જવાબ આપેલા છે. ઓકે, આ ફોટો કોનો છે કહેવા માટે કોઈનો પણ હેન્ડ રેઝ થતો નથી. થઈ ગયો છે? હા, થઈ ગયો છે. બોલો વંદિતાજી. પ્રભુજી, બિલ્વ મંગલ ઠાકોર નો ફોટો છે. હરી બોલ, સરસ, બહુ સરસ, ધન્યવાદ. બિલ્વ મંગલ ઠાકુર જે છે એ દક્ષિણ ભારતમાં એક જમીનદારના ઘરે એમનો જન્મ થયો હોય છે. અને જમીનદાર એટલે ખૂબ પૈસાવાળા, એટલે બાળપણથી જ ખરાબ સંગત મળી ગઈ. ખરાબ સંગતના કારણે એ એક જેને કહેવાય ગણિકા હોય છે, વેશ્યા હોય છે, એને ત્યાં રોજ જતા હોય છે. ચિંતામણી એનું નામ હોય છે. અને એક દિવસ એમના પિતાનું મૃત્યુ થાય છે અને એની જે બીજી જે શ્રાદ્ધ ને બધી ક્રિયાઓ હોય એના માટે બ્રાહ્મણોને બોલાયા હોય છે અને બધી ક્રિયાઓ ચાલતી હોય છે.
તો એ બ્રાહ્મણોને સવારથી કે કરે જલ્દી બતાવો મારે સાંજે જવાનું છે. એટલે જયારે બધું શ્રાદ્ધ કર્મ પૂરું થાય છે ત્યારે એકચ્યુઅલી જે પ્રસાદ વધે ભગવાન વિષ્ણુનો પ્રસાદ હોય તો એનો પુત્ર લે તો પિતાને બહુ સંતોષ થાય, પણ એ બધું બંધાઈ દે છે. ના બાંધી દો કે હું ત્યાં જઈને લઈશ, મારે તો જવું છે. ધોધમાર વરસાદ હોય છે અને નીકળી પડે છે અને રસ્તામાં નદી 2 કાંઠે હોય છે, રોજ નદી પાર કરીને જાય એ ચિંતામણી ના કરે, રાઈટ? તો યસ, હર્ષા વૈદ્યાજીએ લખ્યું છે, નરસિંહ મહેતાજીને, ઓકે, આશીજી. તો એ નદી પાર કરવા માટે કોઈ નાવડી નથી મળતી કારણ કે પૂર આવેલું હોય છે. તો એ નદીમાં એમ જ ઝંપલાવે છે અને એક લાકડું પકડીને નદી પાર કરે છે. પાર કરીને પેલે પાસે પહોંચે છે ત્યારે ખબર પડે છે કે લાકડું નહીં તો એ તો સબ હોય છે. પછી આગળ જાય છે અને જે ચિંતામણીનું ઘર જે છે જબરજસ્ત વાવાઝોડું હોય છે એટલે બંધ હોય છે. તો એના ફળિયામાં ઠેકડો મારવા માટે એક દોરડું હોય છે, પકડીને ઠેકડો મારે છે તો એ એકચ્યુઅલી સાપ નીકળે છે. અને બિલ્વમંગલ ઠાકુર જે છે એ ખટખટાવે છે અને ચિંતામણી બારણું ખોલે છે અને બારણું ખોલીને અવાચક બની જાય છે કે આટલા વરસાદમાં અને વાવાઝોડામાં પણ તમે આવ્યા, એટલે કે હું તારા વગર રહી ના શકું. તો ચિંતામણી કહે છે કે આટલી જ આસક્તિ જો તમે મારા દેહના બદલે કૃષ્ણમાં રાખી હોત તો તમે અત્યારે આમ મનુષ્ય જન્મના ભવસાગરને પાર કરી શક્યા હોત. અને બિલ્વમંગલ ઠાકુરને એકદમ હૃદય પર લાગી આવે છે. એકચ્યુઅલી એ ચિંતામણી નહીં, એના હૃદયમાં આવીને એમના પૂર્વ જન્મના જે ગુરુ હોય છે બોલી રહ્યા હોય છે. એકચ્યુઅલી ગુરુ કરવાનો આ ફાયદો છે કે ગુરુ જે છે જ્યાં સુધી આપણે પાછા ના જઈએ ત્યાં સુધી આપણને ડાયરેક્શન આપવા માટે આવે. તો ત્યાંથી જે નીકળી પડે છે, ઘેર પણ નથી જતા, સીધા કે હું વૃંદાવન જઈશ અને ત્યાં આગળ જઈને હું ભગવાનની ભક્તિ કરીશ. ચાલતા રસ્તામાં જતા હોય છે અને થોડાક પૂર્વ સંસ્કારો પણ ખરા. એક સુંદર સ્ત્રીને જોવે છે તો એની પાછળ જે છે એ ફરીથી પાછળ જાય છે, એનો પીછો કરે છે અને એ સ્ત્રી પણ, એને પણ ખબર પડે છે કે મારી પાછળ આ વ્યક્તિ આવે છે એટલે થોડી ઝડપથી ચાલીને એના ઘરમાં પ્રવેશ કરે છે અને બહાર જ એનો પતિ બેઠો હોય છે. એટલે સ્ત્રી જે છે એના પતિને કહે છે કે પાછળ જે મહાશય આવે છે ક્યારનો મારો પીછો કરી રહ્યા છે. એટલે એના પતિ જે છે બિલ્વમંગલ ઠાકુરને રોકે છે અને એને પૂછે છે કે તમે આમ તો બહુ ખાનદાન કુટુંબના લાગો છો, શું કામ મારી પત્નીનો પીછો કરી રહ્યા છો? એટલે બિલ્વમંગલ ઠાકુર જે છે એ 2 ઘડી જેને કહેવાય કે વિચારમાં પડી જાય છે અને એવું કહે છે કે તમે તમારા પત્નીને બોલાવો, મારે કામ છે. એ સમય પણ એવો હતો અને એ જે પતિ જે છે પોતાની પત્નીને બોલાવે છે અને બિલ્વમંગલ ઠાકુર કહે છે કે માતા તમે મને તમારા વાલની પીન આપી દો. એ પીન આપે છે ને ત્યાં જ એ આંખના ડોળા કાઢીને આપી દે છે. આપણે એમની નકલ નથી કરવાની, પણ તમે વિચારો કે એમની સમર્પણ કેટલું બધું હતું. અને એ કહે છે કે આ જે આંખો મને કૃષ્ણને પાસે જવા માટે અંતરાય રૂપ છે એ જોઈએ જ નહીં. અને પછી ત્યાંથી એ વૃંદાવન જાય છે. વૃંદાવનમાં એ ભગવાનના એટલા હૃદયપૂર્વક ભજનો કરે છે, સાક્ષાત શ્રી કૃષ્ણ એમના ભજન સાંભળવા માટે આવતા હતા. પ્રભુપાદે પણ એમના, આપણે જે ઇસ્કોનના ઘણા બધા ભજનોમાં એમના ભજનોને ઇન્ક્લુડ કર્યા છે. એટલે ભગવાનના ભક્તો જે છે એ કાળક્રમે શુદ્ધ થઈ જાય છે. 700 વર્ષ સુધી એ વૃંદાવનમાં રહે છે અને એવું કહે છે કે ભુક્તિ અને મુક્તિ બંને તો મારા પગની ઠોકરે છે. એટલે ભોગ ભોગવવા કે મુક્તિ મોક્ષ પામી જવો, બ્રહ્મજ્યોતિમાં ભળવું, એ તો મારા સિલેબસમાં કોટામાં જ નથી, એ મારે જોઈએ જ નહીં. હું માત્ર ને માત્ર કૃષ્ણની લીલાનું, જેને કહેવાય કે કીર્તન કરીશ અને શ્રવણ કરીશ. તો આ છે ભક્તિ યોગ. વિથ ધેટ વી કમ્પ્લીટ ધ ચેપ્ટર ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય.